नमो वितरागाय नमो वितरागाय नमो अरिहंताणं नमो अरिहंताणं नमो सिद्धाणं नमो सिद्धाणं नमो आयरियाणं नमो आयरियाणं नमो वज्जायाणं नमो वज्जायाणं नमो लोये सर्वसाहुणं नमो लोये सर्वसाहुणं ऐसो पंचन मुक्कारो ऐसो पंचन मुक्कारो सर्व पाव पणाशनो सर्व पाव पणाशनो मंगलानं च सर्वेसिं मंगलानं च सर्वेसिं परमं हवै मंगलम परमं हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद फादर दिन सवाल तैयार रखियो जय सच्चिदानंद सच्चिदानंद प्रतिभाजन जी आज तुम्हारे समझावानो जे पद अगर फावे तो नहीं तो क्वेश्चन ना ना अगर नहीं मगे अगर होत तो नहीं अगर काढ़ी ना जो साहेब ओके जय सच्चिदानंद अणु पण छोटो एकज होय तो ते मा कई नथी क्रिया अणु बे आव सामीप्ये शुरू थई जाय छे क्रिया अणु बे आव्या सामे साम तुरंते धार थई गयो जॉइंट इलेक्ट्रॉन शक्ति चार्जिंग थई बने आकार रूप ड्रॉइंग छताए गुण परमेनंट अणु प्रत्येक ना जुदा अणु परमाणु सामीप्ये रूपाकार कुदरती मूर्ता जो हाजर वस्तु अवस्तु समीपे वेगी थई उपजाय अने परिणामे जे विशेष बधों ये पूदगल कहवाय छत तो आवे नजदीक मां उभा थई जाय भाव विशेष रूपी विभाव परिणामो अकायम होय हर हमेश गणा परमाणु अणु संयोग बनावे एक पुद्गल स्कंद क्रिएचर होय ते पुद्गल ने आत्मा भिन्न छे अकबंद पूरण ने गलन जे करता कसायो सामीप्ये उत्पन्न ने मण दू बाड़ो छो त्यारे बधा तत्व छुट्टा जब मंत विभाविक भाव या विभाव छत तो नोच सम्मेलन जगत विशेष परिणामज
अविशेष गुण विसर्जन नथी भगवान इच्छावान नथी परमाणु इच्छावान बदा निज गुण थी वितराग छे चोकों कुदरती विज्ञान लिधू छे जेने दादा ज्ञान ते आत्मा थई जसे भगवान छता पुद्गल नो दावो छे अमोने चोखा कर जोई जान जे कलमो ज्ञान पहलानी जे कलमो ज्ञान पहलानी लखेली भ्रांत अहंकारे हवे दादान सानी दे दो दोष जनिल अहंकारे कषायो राग ने द्वेषो नथी कायम न अवगुणो स्वभावी स्वरमण वदता छूटे छे पाकता गुणो परिणामे जनिर्विशेष अणु परमाणु निर्जर से बधा परमाणु चोखा थ्या अही तिज मोक्ष अनुभव से अणु पण छूटो एकज होय तो ते मा कई नथी क्रिया अणु बे आवे सामीप्ये शुरू थई जाय छे क्रिया परिणामे ज निर्विशेष अणु परमाणु निर्जर से बधा परमाणु चोखा त्याँ अही तिज मोक्ष अनुभव से जय सच्चिदानंद जय सच्चिदानंद। दीपक आनंद जी सच्चिदानंद या पद्मा जे आखो विज्ञान छे के आ जगत केवी रीते उभू थयु छे एमा जे छ तत्वो छे ए बधा पोतपोताना द्रव्य गुण अवस्थाथी ए पोते वितराग छे परंतु आज आखी दादा भगवाने एमना ज्ञानमां जोयुं छे अने ए जे बोलता था ते जे सांभळ्युं छे कंईक वांच्युं छे एना आधारे हूँ आपने वात करूँ छूं के भाई आ छ तत्वोनुं आ सम्मेलन छे अने निरंतर परिवर्तनशील छे अने एमांथी आ आत्मा अने बीजा पांच तत्वो भेगा थवाथी ए बधा आखो विशेष भाव उभो थई जाय छे अने हूँ छूं ने हूँ करूँ छूं एम करता करता आखी आ बधी अवस्थाओ उभी थाय छे अने पछी एना कारणे क्रोधमान मायेलो उभा थाय छे राग द्वेष उभा थाय छे क्रोधमान मा एने अज्ञान कह्युं કે આ પુલગલને પોતે હું માને છે ત્યાંથી શરૂઆત થાય છે અને પછીથી રાગ દ્વેષ થાય છે કસાયો ઉભા થાય છે પણ આ બધા વિશેષ પરિણામો છે એ કાયમના ગુણો નથી ક્રોધમાન માયેલો બધું એ એવું કહેવા માંગે છે અને દાદા ભગવાનનું જે જ્ઞાન છે એ એવું જ્ઞાન છે કે હું શુદ્ધાત્મા છું એ ભાન થયા પછી બધા મન વચન કાયાની જે બધી અવસ્થાઓ અને જે બધું બની રહ્યું છે એના જો આપણે આપણા સ્વભાવમાં રહીએ અને દખલો ન કરીએ તો પછીથી એ બધા પરમાણુઓ ધીરે ધીરે ગુસ્સાના હોય લોભના હોય મોહના હોય એને જોવાથી જ એ બધા નિર્જરતા જાય અને પછી તેને દાદા ભગવાને વિસરસા પરમાણુ કહ્યા છે શાસ્ત્રોની અને વિતરાગોની ભાષામાં ચોખ્ખા પરમાણુને વિસરસા પરમાણુ કહ્યા છે એટલે નિરંતર આ પ્રોસેસ જ્ઞાન અને અજ્ઞાની બંનેને માટે ચાલતી જ હોય છે પરંતુ ફરક એટલો છે કે જેને જ્ઞાન દ્રષ્ટિ ના હોય
અને હું છું ને હું કરું છું દેહ એ બધું જે ભાન સાધે છે એને જૂના પરમાણુ ચોખ્ખા થાય છે અને પછીથી એના આધારે રાગ દ્વેષ ક્રોધ માન માયા લોભ ને આધારે પાછા બીજા પરમાણુઓ એના પર કોટિંગ થઈ અને ગ્રંથિ સ્વરૂપે એ પછી પાછા એન્ટર થાય છે અને એવી રીતે પુનર્જન્મની ક્રિયાઓ આખી પ્રોસેસ ચાલતી હોય છે. જ્યારે જ્ઞાન પ્રાપ્ત થયું છે એ પોતે પોતાના શુદ્ધાત્મા પદમાં સમજો તમે ફૂલ લેવા ગયા અને તમે તમે 30 રૂપિયા કિલો લાવતા હો અને પછી આજે ગયા ને 100 રૂપિયા થઈ ગયા હોય તો તમને તો એવું જ હોય કે ગઈ વખતે 30 રૂપિયા મળ્યા હતા એટલે આ વખતે કઈક સસ્તા જ મળશે, પણ 30 ના સીધા 100 થઈ જાય એટલે તરત અંદર લોભની ગાંઠ ફૂટી ગઈ, આટલા બધા રૂપિયા. એટલે આપણે તે વખતે અંદર એ ઉભું થયું જે પરિણામ એને આપણે શુદ્ધાત્મા સ્વભાવમાં રહીને જોઈએ તો એ લોભનું પરિણામ જે ઉભું થયું છે એની મેરે ચોખ્ખું થઈ જાય. અને આપણે કેવું જોઈએ, ઓહો આ તો બહુ સસ્તા કહેવાય, આટલા સરસ ફૂલ 100 રૂપિયામાં મળ્યા. જોને એને ઉગાડવાની કેટલી મહેનત, ત્યાંથી તોડીને લાવવાની કેટલી મહેનત, તમને તો 100 રૂપિયા આપો ને આટલા સરસ ફૂલ મળે છે. એટલે આ બધી વસ્તુ આપણા મનની અંદર જે બધી અવસ્થાઓ છે, અંતસ્કરણમાં જે બધી ક્રિયાઓ ચાલી રહી છે, એ બધી અવસ્થાઓને આપણે જ્ઞાન દ્રષ્ટિએ એટલે પોતાના સ્વભાવમાં રહી અને જો આ બધી વસ્તુને જોઈ જાણીએ અને જ્ઞાને કરીને બધા સંજોગો જો બધા ચોખ્ખા થાય અને નીકળતા જાય તો પછીથી બધા શુદ્ધ પરમાણુ થઈ જાય. અને હંમેશા આપણને દરેક જગ્યા ઉપર દાખલા કે ભરેલો માલ છે એટલે બધું ઉભું તો થવાનું જ, પણ એ ઉભા થતી જે બધા પરિણામો છે પર પરિણામો છે, આપણા પરિણામો નથી. કારણ કે આત્મા કાયમ એટલે આપણે શુદ્ધાત્મા સ્વરૂપે સંપૂર્ણ શુદ્ધ છે, સર્વાંગ શુદ્ધ છે, પરંતુ આ સંજોગોના દબાણથી જે બધો કચરો માલ ભરેલો છે એ બધો રાગ દ્વેષ નો ક્રોધ માલ માં બધું ઉભું તો થવાનું જ. અને એ હવે આપણે એના જ્ઞાતા દ્રષ્ટા રહીએ એટલે પ્રજ્ઞાના પ્રકાશમાંથી આ બધું જોવાય અને એ જ્ઞાનની ગણીમાંથી જેટલું ચોખ્ખું થયું તો એ બધા પરમાણુ શુદ્ધ થઈ જાય. અને પછીથી એ શુદ્ધ થવાની પ્રોસેસ અક્રમમાં દાદા ભગવાને બહુ જ ઈઝી મૂકી દીધી છે. બાકી પ્રતિક્રમણો કરો, આ કરો, તે કરો, તો દાદા ભગવાન એક વખત કહેતા હતા સત્સંગમાં કે તમે પહેલાના વખતમાં કપડાં ધોવા ચોખ્ખા કરવા માટે ટીનોપોલ નામની એક દવા આવતી, એ દવા એટલે પાવડર આવતો હતો, તો કે ટીનોપોલથી કપડાં બહુ ચોખ્ખા થઈ જાય. પણ દાદા કહે છે કે ટીનોપોલથી જાય ને તો ટીનોપોલ એનો મેલ મૂકતો જાય. એવી રીતે દરેક વસ્તુથી ચોખ્ખું થાય પણ એનો કંઈક ને કંઈક મેલ મૂકતો જાય. જ્યારે દાદા ભગવાનની જે 5 આજ્ઞા છે એ એવી વસ્તુ છે કે સંપૂર્ણ શુદ્ધ કરી નાખે છે, એટલે કે પરમાણુ બધા ચોખ્ખા થાય છે અને આપણે પણ નિરાવરણ થઈએ છીએ. આપણે છે તો નિરાવરણ, એટલે કે આપણે સંપૂર્ણ શુદ્ધ છે, પણ કર્મના જે આવરણો છે અને આખું આ જે આ શરીર છે એટલે એના બધા વ્યવહારો છે તે જ્ઞાને કરીને જ્ઞેય જ્ઞાતાના સંબંધો સ્થાપિત કર્યા છે દાદા ભગવાને. તો જો એ આપણી પ્રોસેસ ચાલુ થઈ જશે, આમ તો દાદાએ કરી દીધી છે, પણ એ બરાબર સમજીને ધીરે ધીરે આપણે પ્રેક્ટિસમાં મૂકવા જેવી છે, એને પુરુષાર્થ કહેવાય અને એને નિશ્ચય કહેવાય. પહેલા નિશ્ચય થાય તો પછી આપણે પ્રેક્ટિકલ થાય, અને પ્રેક્ટિકલ થતું જાય તેમ તેમ આપણને પછી એ પોતાના સુખનો સ્વાદ આવતો જાય. પણ જ્યાં સુધી એ સમજણ, એટલે દાદા ભગવાન કાયમ કહેતા હતા, એક પહેલામાં પહેલી એમની જો ક્લિયરિટી તમને કહું કે એ જ્યારે જ્ઞાન વિધિ આપતા હતા તે વખતે પહેલા એ બોલતા હતા કે જો આ વિજ્ઞાન છે મોટેથી બોલજો, પછી કહેતા હતા કે આંખો મીચી દેજો, કારણ કે મીચી દેવું એટલે આંખો બંધ કરી દેજો, આંખ ખુલી જાય તો પાછી બંધ કરી દેજો, અને કશું વિચારવામાં પડશો નહીં, અને જોર જોર થી હું બોલાવું એટલું બોલજો. અને કહેતા હતા કે બધા અશુદ્ધ પરમાણુઓ ઉડી જશે અને બધા શુદ્ધ પરમાણુઓ સેટઅપ થઈ જશે, આ વિજ્ઞાન છે. હવે એ દાદા ભગવાન જ્ઞાન આપતા હતા ત્યારથી આ વિજ્ઞાનની વાત અને બધી મોટેથી બોલવાની અને એમની બધી માર્ગદર્શન બધું હતું. હવે એ જ્ઞાન મળ્યા પછી પણ દાદા એ આખો રસ્તો ક્લિયર કટ જે રસ્તે એ પોતે ચાલ્યા છે એ જ રસ્તો આપણને બધાને આપી દીધો છે. આપણે બધાએ આપતા પુત્રોએ જોડે મહાત્માઓ એકબીજા સાથે બેસીને દાદાને પ્રાર્થના કરીને આ બધી વાત એઝ ઇટ ઇઝ જેટલી દાદાની કૃપાથી આપણને સમજાશે તેમ તેમ આપણને એનો અનુભવ થતો જશે. અને જે અત્યારે આ મન વચન કાયા છે એ ભલે સારા હોય રૂપારા હોય બધું હોય, પણ ભગવાનની ભાષામાં એ અશુદ્ધ પરમાણુઓ છે. એ અશુદ્ધ પરમાણુઓના બનેલા સ્કંધોથી બનેલું આ ભૂતગલ છે. કારણ કે મોક્ષે જવું હોય તો આ પૂતગલ પણ એટલું બધું
अंदर थी कसायो बधा जता रहेवा जोईए अने एटलू बधुं भगवत स्वरूप थवुं जोईए। एटले दादा भगवान कहता था ज्यारे आ देह भगवत स्वरूप थशे त्यार पछी छूटा एवुं छे। भगवत स्वरूप थवुं एटले के दादा भगवान नो एक जीवंत उदाहरण छे के ज्यारे बधा महात्माओ घणीवार कोई मामानी पोळमां दादा ज्यारे रहेता था अने कोई पूछे कहीं के दादा भगवान नुं घर क्यां आव्युं तो के ओ तमे दादा भगवान विषे कई वात निकले तो घणा लोको कहता था तमे तो आजे दादा भगवान ने ओळख्या अमे तो पहले थी जाणीए छे के भगवान जेवा ज हता के छे तो भगवान ज छे ख्याल आव्यो ने। एटले दादा ने ज्ञान पहला पण एमनी छाप लोकोना व्यवहारो एमना व्यवहार थी लोको पर एटली बधी इफेक्ट करती थी के घणा लोकोने एवो अनुभव थतो के आ भगवान ज छे अने घणा तो कहता था के आ तो भगवान जेवा छे अमे तो पहले थी जाणीए छे अमने। एटले आपणे सौ महात्माओए आपणा मन वचन कायामां उभी थती अवस्थाओ बाहर डिस्चार्जमां निकळती नबळाईओ ऊपर जागृतपणे रही अने आपणे डिलिवरी नहीं लेता एटले एनो मन वचन काया साथे प्रतिक्रमण करावुं अने आपणे चोखा थता जईए एटले निरावरण थता जईए ए दादा भगवानना कया प्रमाणे बधो पुरुषार्थ आपणे मांडी रह्या छे अने हजु पण कचासो होय ज्यां ज्यां त्या ए कचासो ने ओळखी अने पुरुषार्थ करवा माटे अवतार छे। जो आपणने बधाने खबर छे के दादा भगवान आ भर क्षेत्र मां न भूतो न भविष्यति एवा दादा भगवान छे। आपणने एमणे स्वरूपनी कीर्तन भक्ति पण आपी छे, एमणे पांच आज्ञाओ पण आपी छे, एमणे प्रतिक्रमणनो रस्तो पण बतायो छे, एमणे केरीओ अने रोटली रस खावानी छूट आपी छे, एमने बधी ज वस्तु व्यवहारमां कोई जग्याए ना पाड़ी नथी, फक्त दरेक संजोगोमां अवस्थाओमां निरंतर केवी रीते आपणे जागृतपणे जीवी जईए ए ज आपणो हवे पुरुषार्थ रह्यो छे अने ए बधा आपणे करी रह्या छे। अने दादा पाए ज्यां काचू पड़े ते दादा कहे छे के तमे शक्ति मांगता जजो, हूँ शक्ति आपीश, जवाबदारी मारी छे। तो आपणे बाय हृदयथी आपणे दादा पाने प्रार्थना करीए અને સિન્સિયરલી શક્તિ માંગીએ અને આજ્ઞામાં આપણે પાકા થતા જઈએ। જય સચ્ચિદાનંદ। જય રમેશ સાહેબ, આટલું ચાલશે ને? હા, આ વિશેષ ભાવ તો બધું આવી ગયું, શોર્ટમાં બધું ચાલશે ને? આટલું યાર રહી ગયું તો કેજો, કારણ કે અણુ પરમાણુ તો બધું વિતરાગો ને જ્ઞાની પુરુષો ને દેખાય, પણ આપણે તો દાદા ના કહેવાથી આપણીને બધું બોલીએ છીએ। ખાલી આ એક છે ને, અણુ બે આવ્યા સામે સામ, તુરંત તાર થઈ ગયો જોઈન્ટ, ઇલેક્ટ્રોન શક્તિ ચાર્જિંગ થઈ બને આકાર રૂપ ડ્રોઈંગ, અણુ એ અણુ પણ છૂટ્યું એક જ હોય તો તેમાં કોઈ ક્રિયા નથી। હા, એટલે એકલું હોય તો કશું ના થાય કોઈ પણ વસ્તુમાં છે ને। એને એવું કહેવા દાદા દાખલો આપતા હતા તો કે ભાઈ એકલું પાણી હોય તો એમાંથી બાફ થાય નહીં, પણ જેવો સૂર્યનારાયણ નો સંજોગ એને ભેગો થયો પાણીને એટલે તરત વરાળ બનવાની શરૂઆત થાય। એટલે આખું જે સાયન્ટિફિક સર્કમસ્ટન્સ એટલે એવિડન્સમાં કે પાણીનો ગુણ છે, પણ એને વરાળ થવા માટે એક એવિડન્સ જોઈએ। એવી રીતે આ પરમાણુ મને એવું સમજાય છે, છતાં દીપક આનંદજી જરા ક્લિયર કરજો મારી ભૂલ થતી હોય તો, કે દરેકનામાં પોતાની આગવી શક્તિ રહેલી છે, પણ જયારે કોઈક બીજું એવો એવિડન્સ ભેગો થાય ત્યારે એમાંથી આખું રિએક્શન થતું હોય છે, બરાબર છે? વિશેષતા ઊભી થાય છે, વિશેષતા ઊભી, એટલે આવું દાદા ભગવાન બધું આવું શોર્ટમાં સમજાવતા હતા એટલું મને ખબર છે। એ જનરલી ખાસ કરીને સૂર્યનો દાખલો આપતા, પછી બીજું લોખંડ અને દરિયાની હવાનો દાખલો આપતા, તો કે ભાઈ લોખંડને કાંટ લગાડવો નથી અને હવાને પણ લગાડવું નથી, પણ દરિયાની હવાનો સ્વભાવ ખારો છે, એની અંદર ખારાપણું રહેલું છે અને લોખંડની પ્રકૃતિ એવી રહેલી છે, એટલે બેના એવિડન્સ ભેગા થાય, એટલે એવિડન્સમાંથી પછી આખો જંક એટલે કાટ લાગવા માંડે છે। એટલે આમાં કોઈ કરતા નથી એવું કહેવા દાદા ભગવાન માંગતા હતા, કે આમાં કોઈ સ્વતંત્ર કરતા નથી, પરંતુ બધા સાયન્ટિફિક સર્કમસ્ટન્સિયલ એવિડન્સ ભેગા થાય છે અને આ વિશેષ ભાવથી ઊભું થયેલું છે જગત, બાકી કશું છે નહીં, બરાબર? જે દાદા ભગવાન જેવી રીતે સમજાવતા હતા મને આટલું યાદ છે આવું બધું, બરાબર? લાકડા પર કાટ લાગે છે? ના, લાકડું નથી, બરાબર? એવી રીતે આપણે શુદ્ધાત્મા જ છીએ,
निश्चय निर्णय थी केवल शुद्धात्मा छे, पण आपणા સ્વરૂપમાં આપણે કેવી રીતે દાદા ભગવાન, હમણાં વચ્ચે કોઈ દીપક આનંદજી એક ક્લિપ મૂકી હતી અને દાદા ભગવાને સ્પેસિફિક કહ્યું છે કે તમને અવકાશ મળે તો હું અનંત જ્ઞાન વાળો છું, અનંત દર્શો, પોતાના ગુણોની ભજના કરજો, હું ટંકોત્કીર્ણ વર્ત છું. કારણ કે આ દેહથી આપણે ભિન્ન જ છે, પણ શું છે કે કૃપાથી જે પ્રાપ્ત થયું છે આપણને બધાને, તો હવે આપણે કૃપાથી આગળ વિશેષ કૃપા તો દાદાની વરસી રહેલી છે, પણ જે પુરુષાર્થ ધર્મ પ્રાપ્ત થયો છે આપણને, એટલે હવે આપણે છે ને પુરુષાર્થ કરીને આગળ વધવાનું છે. અને પુરુષાર્થ એટલે કે પુરુષ થયા પછીનો પુરુષાર્થ છે, આ આપણો રિયલ પુરુષાર્થ છે. આ બધી વાત આપણે સત્સંગમાં બધા જાણીએ બી છે, પરંતુ દાદા ભગવાન અમને આપતા પુત્રોને જે કહેતા હતા એ તમે મને વાત યાદ આવી કે અમે દાદા ભગવાન પાસે બધી વાતો સાંભળીએ ને ભરતભાઈ, તો પછી અમે દાદાને ઘણી વાર કે દાદા આજે તો બહુ સરસ વાત નીકળી, આમ તેમ અમને પણ આનંદ થાય ને દાદા જોડે બધી વાત. કે પછી દાદા અમને ઘણી વાર સાંજે અમે છૂટા પડીએ ને કે ત્યારે પણ ઘણી વાર વાત કરે દાદા કે બધું ઘેર જઈને વાગોડજો, કે છે કે પેલી ભેંસ છે ને એક વાર આમતું ખાઈ જાય પછી તમે જોયું છે ગમાણમાં એનું મોડું હાલતું હોય છે, આમા મામા મામા એક્ટિંગ કરીને દાદા બતાવતા હતા અમને, ખ્યાલ આવ્યો ને? તો કે એ ભેંસ જેવું વાગોડે છે ને એવું આ જ્ઞાન તમે વાગોડજો. પણ ભરતભાઈ બાય હાર્ટ તમને રિયલી દાદા ભગવાનની સાક્ષીએ તમને કહું છું કે એ વાત મને વાગોડવાની ગમતી હતી, સાંભળવાની ગમતી હતી, પણ મેં વાગોડી નથી. આ એ ભૂલ નાની કહેવાય ને તમે? આ તો ખાલી પૂછ્યું છે આપણે પ્રેમની દ્રષ્ટિએ. એટલે કે મને અનુભવ શું થાય છે કે આ પ્રકૃતિમાં જે માલ હોય તે, પણ દાદા પ્રત્યેનો અવભાવ બધું છે, પણ જે દાદા પ્રત્યેની જે સિન્સિયરિટી દાદા જે કહેતા હતા ને એ સિન્સિયરિટીમાં ઘણું બધું કચાશ આવી ગઈ છે. હવે એમાં દાદાને નુકસાન નથી થયું, નુકસાન મને જ થયું છે, ખ્યાલ આવે ને? કે એ વાગોડવાનું જે જ્ઞાન, એટલે જો ક્લિપ મૂકેલી એ ક્લિપમાં બધું આ દીપક આનંદજીએ મૂકેલી થોડા દાડા પહેલા, એટલે મને એવું લાગે છે કે આજ્ઞા એ ધર્મ અને આજ્ઞા એ તપ. હું બોલતો હતો અને હજુ સત્સંગમાં બધું બોલીએ જ છીએ, પણ તમને સાચી વાત કહું કે દાદાનો જે શબ્દ મારે હૃદયમાં ઉઠાઈને એનો વિનય કરવો જોઈએ એ ખરેખર નથી થયો મારાથી, નહીં તો આજે મને ઘણું બધું સુખ અંદર ઉભરાતું હોત. પણ આજે ધીરે ધીરે હજુ ગાડી પાટે ચડે છે અને રોજ આપણે શક્તિ માંગીને પ્રાર્થના કરીએ કે દાદા આવી ભૂલો કરી છે આપણે, પણ હવે મને આનાથી પાછું ફરવું છે, બસ હવે આ નથી કરવું મને, રાઈટ? એટલે દાદા ઘણી વાર એ પણ કહેતા હતા કે જે વખતે તને ખબર પડી ગઈ ને કે આ રસ્તો ખોટો છે ત્યાંથી તું પાછો ફરજે, બસ એટલું દાદા ભગવાન. પણ એમણે જે એટલું પ્રેમથી એ વાત કરતા હતા ને એટલે સારું મને છે ને એની ગંભીરતા ના પકડાઈ. અને દાદા ઘણી વાર કહેતા હતા બી ખરા કે આ તમને કૃપાથી ને બધું ઈઝી મળ્યું છે ને, જો મેં તપ ત્યાગ કરાયો હોત, પણ આરું તપ ત્યાગ કર્યો તો નાઈ જાત આપણે, ગંઠો બંધાયો હોત ને અગર ગંઠો, ત્યારે ખબર પડે 14 વર્ષ કેવી કેવી ટ્રેનિંગ આપે છે જે ગુરુ જે હોય ને અસલી, ઘંટો બાંધે. ઘંટો બાંધવા માટેની બી એની એક લાયકાત પેલા નક્કી કરે કે બાંધું કે નહીં એમ, પછી 14 વર્ષ સુધી તપશ્ચર્યા કરાવડાવે, પછી એને કે હવે તું અમારો શિષ્ય, એકદમ એપ્રોપ્રિએટ શિષ્ય છે. દાદા ભગવાન તો એવું કશું કર્યું નથી, કારણ કે અક્રમ માર્ગ છે ને આપણા માટે. પણ એ પ્રેમ છે ને, સારો પ્રેમમાં ખરેખર મારાથી તો બહુ દુરુપયોગ થયો છે. કારણ શું છે કે એ જે સિન્સિયરિટી આવી જોઈતી હતી ને એમાં મારું અહિત થયું છે, દાદાનું કશું નથી થયું. એને તો એ તો એ જ હસતા હતા, એ જ પ્રેમ સ્વરૂપ હતા, પણ એની જે એમના વચનોની જે વેલ્યુ કરવી જોઈએ ને, કે ચાલ મને અબજોમાંથી અબજોની વસ્તીમાં દાદા મળે છે, ચાલ હું દાદાને સિન્સિયર થઈ જાઉં. હજુ તમને કહું ને કે આ અંદર વાળા એટલી બધી છેતરપિંડી ને એટલા બધા તોફાનો છે, મેં કે સર વાત નહીં પૂછો, એને ખબર નહીં શું દાદાથી દૂર લઈ જવામાં એને શું ફાયદો છે સમજાતો. પ્રદીપ આનંદજી, હાજી, એ પોતાને મામા બનાવે છે ને બીજાને મામા બનાવે છે, એવું છે ને? જો ભાઈ જે છે આ તો ઉઘાડી વાત છે બધી. અને બીજી એક વાત શું છે, એમને પ્રેમથી રાખ્યા ને એટલે આપણે એમની પાસે બેસી રહ્યા, નહીં તો કઈ ચકલા જેવા ઉડી ગયા હોત. એ વાત સાચી, ટકી ગયા, ટકી ગયા. હા પણ સાહેબ તો રડવું તો રડાતું નથી, અને એ તો તમે નજીક આવો પછી રડાવીએ, તમે નજીક આવો પછી રડાવીએ. ઓકે, દૂર દૂર તો બધા જો હું તમને બહુ હકીકત મારી વાત કહું છું કે એક નાની કોઈ પ્રસંગ બને ને તો એની જે અસરો થાય છે ને
એટલી દાદાની આજ્ઞા ચૂક્યાનું, દાદાના વચન નહીં પાડ્યાનું, એ અસરો જે થવી જોઈએ એ નથી થતું. એટલે મને, હું તમને બધાને એ વિનંતી કરું છું કે તમે કદાચ જો મને આ કઈ બાજુનો ભાગ છે ને પથરા જેવો થઈ ગયો છે તો એનું કઈ કેમિકલ છાંટો જેથી કરીને એ ભાગ શોર્ટ થાય અને પેલો જરા મજબૂત થાય. અમારી પાસે ISBL નથી. ISBL એટલે ખબર છે? ના ભાઈ કશું ખબર નથી. તમે ઇંગ્લિશ બોલો, આપણે તો ગુજરાતી મીડિયમ. કોન્ટિનેન્ટલ બોલિસ્ટિક મિસાઈલ નથી અમારી પાસે. એટલે તમે નજીક આવો ને તો જ દવા છંટાય. અહીંથી નખાય નહીં અમારા ધ્યાન કરી. ઓકે ઓકે, કઈ નહીં. પણ તમે દાદાને કઈ પ્રાર્થના તો કરજો છેલ્લે, કે આ પથરા જેવું છે તો જરા કઈ હખડું થાય થોડું, એટલું તો કેજો. હવે એક દાડો કેજો ને. સારું, એમ કરી દે. બરાબર છે, હું તમારો ઉપકાર જિંદગીભર નહીં ભૂલું. પણ હવે આ પરપોટો ટક્યો છે ને તો થોડું સોફ્ટ થાય ને દાદા માટે તો સારું, એમ એમ એવું કહેવા માંગુ છું. બરાબર. ઓકે, આગળ જઈએ પ્રશ્ન પર. જય સચિદાન. ડોક્ટર કશ્યપજી. બધાને જય સચિદાન. હરિપાનંદજી જય સચિદાન. દીપકાનંદજી જય સચિદાન. જય સચિદાન. અપાચે વખરો દુખની બોલી CD 70 7 0 7 0 ગઈકાલના પત્ર. વકારો દુખની બોલી અમારી જીવતી સમજૂતી. આ 77 છે. આ 77 કન્ફર્મ. 77. આમાં 7th પેરાગ્રાફ માં છે એ લાઈન બોલો બોલો બોલો. નિરાશ્રિત ઊંધી સમજણ માં જગત બેસી ગઈ રહ્યું અડભંગ. સ્વયંભુ પ્રગટ સમજણ આ જ કરે ખુલ્લી જટાથી કંગ. આ થોડું આમાં દો શબ્દ થોડું વધારે બતાવજો. અડભંગ અને ખુલ્લી જટાથી ગંગ થોડું શું કહેવા માંગે છે? કઈ બાજુ? 7th પેરાગ્રાફ. થોડું થોડું નીચે જાઓ. બોલો. હા, નિરાશ્રિત થી શરૂ થાય છે. નિરાશ્રિત ઉપર કરો, ઉપર કરો દીપક. બસ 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 બસ. હા, જગતનિષ્ઠ બુદ્ધિ આમ બુદ્ધિ મૂળ પ્રભાવ એના વાળું સેકન્ડ દેખાયું ને. નિરાશ્રિત ઊંધી સમજણમાં જગત બેસી રહ્યું અડબંગ. સ્વયંભૂ પ્રગટ સમજણ આજ કરે ખુલ્લી જટાથી ગંગ. એટલે શું સમજવું છે તમારે ડોક્ટર સાહેબ? અડબંગ મારું થોડું સમજો કે શું કહેવાય. હવે કવિરાજે લખ્યું છે એટલે મારે કવિરાજ ને તો હવે એમના દીકરાને કોક ને પૂછવું પડશે. પણ જો હું તમને મારી સમજણ થી કહી દઉં કે પહેલામાં પહેલી વાત કે કવિરાજના પદો વાંચવાથી ધર્મ ધ્યાન થાય અને અંદર શુક્લ ધ્યાન થાય. બીજી વાત કે પદો એ જેટલી વાત સમજાય અને આપણા જીવનમાં પ્રેક્ટિકલમાં કામ લાગે એટલી ખરી, અને ના સમજાય તો એને દાદાના ચરણોમાં મૂકી દેવી. છતાં હવે તમને કહું, નિરાશ્રિત ઊંધી સમજણમાં આપણે જ્યાં સુધી હું શુદ્ધાત્મા છું એ ભાન નથી થયું એ બધા નિરાશ્રિત છે. ખ્યાલ આવ્યો?
અને મનુષ્ય સિવાયની બધી જે ગતિ છે, જે દાખલા તરીકે આ તિર્યજ ગતિ છે, જાણવાની બધા આશ્રિતો છે. આશ્રિત એટલે કુદરત ને આધીન, એટલે માણસ ને ઊંધી સમજણ કે હું છું ને હું કરું છું એ ભાનને કારણે એ નિરાશ્રિત પણ ઊભું થયું છે ને, અને આખું જગત એમાં આ બધું અટવાઈ ગયું છે, અડીખમ ઊભું છે એવી રીતે જ. ખ્યાલ આવ્યો? હવે જો જ્ઞાની પુરુષ મળે અને સ્વયં ભૂ પ્રગટ સમજણ, સ્વયં ભૂ એટલે કે જ્ઞાની પુરુષ પ્રગટ હોય અને અંદર આત્મા ખુલ્લો થયેલો હોય, અને એવા જ્ઞાની પુરુષ આપણને સમર્થ મળે અને આ બધી સમજણ પડે ને, તો આ બધું આમાંથી છૂટા એવું છે. જાડું શરીર મારું એટલે જાડી સમજણથી એટલું જાણું કે ભાઈ નિરાશ્રિત પણું માંથી આશ્રિત પણું થયું છે, એટલે હવે દાદા દાદા કરીને આપણે હેંડવા માંડો. કારણ કે શું છે, એટલે જ્યાં સ્વયંભૂ એવા જ્ઞાની પુરુષ પ્રગટ થયેલા છે ને, એમની સમજણ આ, એટલે આ દાદા પાસે એ ખુલ્લી જટા માંથી એમને ગંગા એટલે પૂરા અનુભવ થી આપણને પ્રાપ્ત થાય છે. પૂરો પૂરો અનુભવ આપે દાદાજી. ખુલ્લું જટા એટલે પૂરેપૂરું અનુભવ આપે, પૂરેપૂરું જ્ઞાન આપે. અચ્છા, અડબંગ ના શું અર્થ બતાવજો? જગત સીધા નહીં, સીધા નહીં, સીધા નહીં. જે સીધા ચાલે ને એને સીધા કહેવાય, કે એ અડબંગ કે આડો ઓડો ચાલે ને. અચ્છા, ઓકે, એવી રીતે. અને પછીનું થર્ડ લાસ્ટ પેરાગ્રાફ નું જાઓ. મનોગત થી શરૂ થાય છે. મનોગત બુદ્ધિ ના કંકર. નહીં નહીં, આ તો સોરી સોરી, કવિરાજ ઉતવડાએ એક દંડો માર્યો તને. ના, આવું જ થાય. રાગ ચેન્જ થવામાં બહુ તકલીફ છે. મારો તો એક વાર કાન મચેડેલો આમ, ત્યાં પૂમડા કાન નાખો કે છે. મનોગત બુદ્ધિ ના કંકર કુએ પડતા ઉઠે વર્તુલ, આનું થોડું અર્થ સમજાવો. આ લાઈન મનમાં વિચારો આવે ને. હાજી, મનમાં વિચારો આવે ને. હા, એમાં બુદ્ધિ નો પથ્થર પડે. બુદ્ધિ શું કરે છે? એનાલિસિસ કરે છે. બુદ્ધિ પથ્થર નાખે છે, એટલે કે આપના બુદ્ધિ આવડી છે ને, વિપરીત છે ને હમણાંની બુદ્ધિ. આપના એનાલિસિસ કરે, મન ને સામે જો જ્ઞાન કામ કરે તો એ પથ્થર ના નાખે, સમાધાન લાવી દે. અચ્છા, એટલે પછી બહાર વમણ ઉઠે નહી, એટલે બહાર આપણા વ્યવહારમાં કશું એની એ આવે નહી, અંદર મનમાં જ સમાઈ જાય. બુદ્ધિ પથ્થર નાખે એટલે શું? થોડું વિપરીતતા છે ને. અચ્છા, રોંગ કન્ક્લુઝન નીકાળી લે એવી એવો કે. અચ્છા, રાઈટ. અજ્ઞાન નો પથ્થર નાખે છે. અચ્છા, અજ્ઞાન નું રોંગ કન્ક્લુઝન, રોંગ એનાલિસિસ, રોંગ ખબર પડી ગઈ કાલે. ઓકે, પછી લાસ્ટ માં મારું પછીનું પેરાગ્રાફ, અમારું એક શુદ્ધ પૂતગલ તમાકુ કડવી ને ચુંગી. આ થોડું લાઈન ના, આ થોડું સમજાવો. તમાકુ, આ મારી એક શુદ્ધ, આ બધ પૂરી લાઈન થોડું સમજાવો. તમાકુ કડવું હોય ને. હા, અને દાદા તમાકુ પીતા હતા. હા, પણ દાદાનું શુદ્ધ પૂતગલ એટલે એમનો જે શુદ્ધ ઉપયોગ હતો ને, હા, એનાથી લોકો તમાકુની આદત થી એમને ટેવ પડી જાય, વધારે કટેવ પડે. શુદ્ધ પૂતગલ થી ટેવ પડી જાય?
તમે પૂરું સાંભળો. હા હા, દાદાનું શુદ્ધ પૂતગલ શુદ્ધ ઉપયોગ સાથે લેતા હતા તમાકુ ચુંગી જે હોય કડવી. અચ્છા, શુદ્ધ ઉપયોગ. લોકો હવે તમાકુ ને ચુંગી પીતા હોય તો એમની આદતમાં વધારે ઊંડા ઉતરે. અચ્છા, ત્યારે દાદા એમના શુદ્ધ ઉપયોગ થી લેતા હતા કડવી તમાકુ ને ચુંગી પીતા હતા, પણ એમાંથી છૂટતા જતા હતા. એક શુદ્ધ પૂતગલ ના શું અર્થ આવે છે? એને શું કહેવાય? એજ શુદ્ધાત્માના ઉપયોગ નું પરિણામ છે કે પૂતગલ વિવિધ પ્રકારે હોવા છતાં એક સ્વભાવી તમને ખબર પડે, ઓળખાય. ઓકે, અને પછીનો ધુવાદાર વિશ્લેષણ નિકાલ પ્રમાણ શુદ્ધ આજ ધુની એટલે નીકળે ધુમાડા. અને જે આપણે કોને કોઈ વાત કરી હતી કે સામાન્ય રીતે ચુંગીનો ધુમાડો જો કોઈ બાજુવાળા સુંગે ને તો એને ઘૂંઘળામણ થાય. દાદા જે દાદા જે ધૂણી લેતા આપણે ચુંગી પીતા હતા અને એનો જે ધુમાડો આજુબાજુ લોકોને થતો હતો ને, ભરતભાઈ તમારો અનુભવ કહો. એમને દાદા ભગવાન ઈ જે ચુંગી પીતા હતા અને એનો જે ધુમાડો નીકળતો હતો ને, આજુબાજુ વાળા જેટલા મહત્વ હોય એને કોઈને એની વાસ ક્યારેય આવી નથી. તો ગજબ ગજબ નું કહેવાય. ગજબ ગજબ એટલે ઈ જે અંદર જે તમાકુ લેતા હતા એ તમાકુ નો જે ધુમાડો બી આવતો હતો એ અંદર શુદ્ધ થઈને વિશ્રસા થઈ જતા હતા, કે અંદર કશું હવે રહેતું નતું, ખાલી નિકાલ નિકાલ અને ચોખ્ખો નિકાલ હતો એ, એટલે વિશ્રસા પરમાણુ થઈ ગયા. ભરતભાઈ એક વિનંતી આપનો છે, આપ કીધું કુછ થોડું દિન પહેલે કે આ નટવર નાગર ના કોઈ આપવાની માં રેફરન્સ છે, આપ થોડો આપવાની માં છે પેજ માં થોડો રેફરન્સ આપી શકો? હા, હું મોકલાવું તમને, મોકલાવું દીપકરાજી ને મોકલાવી દઉં. ઓકે, જય સચિદાનંદ. જય સચિદાનંદ. દીપકભાઈ અનમ્યુટ કરજો. જય સચિદાનંદ. જય સચિદાનંદ બોલજો. બોલજો. વિષય વિકાર નું જે ચંચળતા છે એ અનંત દુઃખનો મૂળિયું છે, એ સૂત્ર છે. વિષય વિકારની ચંચળતા એ અનંત અવતારના દુઃખનો મૂળિયું છે. પ્રદીપાનંદજી સાંભળ્યું? હા, કે એમાં જે સુખની પીલી પડેલી છે અને બીજું કે એમાં ભયંકર હિંસાઓ રહેલી છે, એટલે એમાંથી છૂટવું એ અતિ અતિ મુશ્કેલ છે. એટલે જો કોઈ જ્ઞાની પુરુષની કૃપા થાય અને સમજણ ફરે તો જ એમાંથી છૂટાય એવું છે, અને તો જ આ સંસારથી મુક્ત થવાય, નહીં તો મુશ્કેલ વસ્તુ છે. એટલે શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે છેલ્લી ઘડીએ એવું મેં સાંભળ્યું છે કે મોક્ષે જતા છેલ્લે આ પરિગ્રહ છોડવો પડશે. એટલે આમાં ભયંકર હિંસા, ભયંકર અજાગૃતિ અને એટલું બધું લપસણું છે અને એટલું બધું મીઠાશ વાળું છે કે ક્યારે પણ પછી એ આત્મામાં સુખ છે એ સમજણ પ્રાપ્ત થવી એ જ્ઞાની પુરુષની કૃપા વગર શક્ય નથી. એટલે એવું જો કોઈ તમને પુરુષ મળે અને એવો સંજોગો ભેગા થાય તો હંમેશા દાદા ભગવાન એટલે કલમમાં લખ્યું છે, એટલે કે આપણે છેક સુધી આપણે એક બાજુ કર્મના ઉદયથી આવો યોગ હોય તો પ્રતિક્રમણ જોડે રાખવું, તો એક દિવસ એમાંથી છૂટાય. અને એની પૂરેપૂરી સમજણ વૈજ્ઞાનિક રીતે હોય તો જ આ રસ્તે જવા એવું છે. વૈજ્ઞાનિક સમજણ એટલે કૃપાળુ દેવ શ્રીમદ રાજચંદ્ર એ પણ એના ઉપર વર્ણન કર્યું છે
અને દાદા ભગવાને તને થ્રી વિઝન મૂક્યું છે, ખ્યાલ આવ્યો? એટલે વિજ્ઞાન જો પ્રાપ્ત થાય, વિજ્ઞાનની સમજણ પ્રાપ્ત થાય અને તે જ્ઞાની પુરુષે આપેલી હોવી જોઈએ, તો જ આમાંથી છૂટાય, નહીં તો અતિ અતિ મુશ્કેલ છે. નહીં તો બધા મોક્ષે ના જતા રે, પણ જવાતું નથી. કારણ કે દ્રષ્ટિ બદલાવી જોઈએ. અને આ તો આમાં સુખની બિલીફ એટલી બધી આપણે અંદર ભરી લાયા છે કે નીકળે કેવી રીતે આમાંથી? એટલે કવિરાજે પદમાં લખ્યું છે, વિશ્વમાં સુખી થવાનો એકમાત્ર સાર, બ્રહ્મચર્ય ખોલે આંતરિક સુખ દ્વાર. જેણે શોધી લીધો વિશ્વ પૂદગલ સાર, નિરપેક્ષ આયકે પૂર્ણ થયો વ્યવહાર, જ્ઞાની પાસે સર્વ જગત રોગ નો ઉપચાર, નિશ્ચયાત્મવાન સાથે માંગો વેડા. આવા તો ઘણા પદો લખ્યા છે, પણ હવે તમને આ ટૂંકમાં આપણે નિશ્ચયાત્મ ભાન સાથે, એટલે આપણે દાદાને પાસે શક્તિ માંગીએ તો છૂટાય એવું છે. અરે તમે ક્યાં વિષયની વાત કરો છો? તમને આ એક દાખલા તરીકે, કોઈને તમાકુ બીડી એકવાર જો ચસકે લાગી ગઈ તો એ તો સ્થૂળ છે, એનાથી નથી છૂટાતું, તો આ તો મિશ્ર ચેતન છે. મિશ્ર એટલે દાદા ભગવાને કહ્યું કે જલેબી ખાવી હોય ને કે ગુલાબજાંબુ ખાવા હોય તો ખાઈ જજો, એ છૂટ છે, એ તમારી પર દાવો નહીં માંડે. પણ મિશ્ર ચેતન એટલે એનો ઇતિહાસ બહુ, એની ઝીણવટ પૂર્વક સમજણ જોઈશે કે ભયંકર વેર બાંધનારી વસ્તુ છે આ. પણ હવે એ તો બહુ પુણ્યાનુબંધી, પુણ્ય હોય તો જ્ઞાની પુરુષની બધી દ્રષ્ટિ, એમની વાતો અને આવો યોગ ભેગો થાય અને આ રોગથી છૂટવાની ઈચ્છા થાય. બાકી આશા રાખવા જેવી નહીં, એ તો કેટલાય અવતારો માર ખાઈ ખાઈ અને પછીથી થાય. પણ છતાંય દાદા ભગવાને બહુ સુંદર વાત કરી છે, એ દરેકે સમજવા જેવી છે, કે આ કાળમાં એક પતિ વ્રત અને એક પત્ની વ્રત, એને અમે બ્રહ્મચર્ય કહીએ છીએ. કારણ કે આ કાળમાં ક્યાં જ્યાં જાઓ ત્યાં દ્રષ્ટિ બગડ્યા વગર રહેતી નથી, અને જ્યાં દ્રષ્ટિ બગડે ત્યાં સૂટ એન્ડ સાઇટ પ્રતિક્રમણ કરવું અત્યંત આવશ્યક છે. જો પોતાની પત્નીને અને પોતાના પતિને જે સિન્સિયર રહેશે એને જાઓ કે જે અમે અમે એને બ્રહ્મચર્ય કહીએ છીએ. એટલે જે સાધુ બ્રહ્મચર્ય પાડતા હોય એના જેવું ફળ તમને દાદા ભગવાનની કૃપાથી પ્રાપ્ત થાય એવું છે. માટે આની થોડી ચારે બાજુથી જેટલી જરૂરી સમજણ છે એ મેળવી લેવી તો સંસાર છૂટી જશે. જય સચ્ચિદાનંદ. આ તો બહુ લાંબો સબ્જેક્ટ છે, પણ કેવી રીતે ફસામણ છે, શું પરિણામો છે, એમાં અંતસ્કરણ શું છે, આ શું છે, પરંતુ આપણે શોર્ટમાં આટલું, નિશ્ચય આત્મ ભાન સાથે માગો બેડા પાર. દાદા ભગવાન પાસે શક્તિ માગો, નિશ્ચય કરો, જ્યાં દ્રષ્ટિ બગડે પ્રતિક્રમણ કરો. અને બને ત્યાં સુધી દાદા ભગવાન કહેતા હતા કે જો તમારે જે રસ્તે જવું હોય, જે ગામ જવું હોય, એ ગામની બસમાં બેસવું, એ ગામની ટિકિટ લેવી, એ ટ્રેનમાં બેસવું, એટલે કે આપણે જો બ્રહ્મચર્ય તરફનો ઇન્ટરેસ્ટ હોય તો એવા સાધનો, એવો સંગ અને એ જાતનો બધો અભ્યાસ આપણે ગોઠવવો જે આપણા પોતાના કલ્યાણ માટે અને બીજાના કલ્યાણમાં હેલ્પિંગ છે. જય સચ્ચિદાનંદ. દીપક આનંદજી કઈ બીજું કહેવું તો કહી શકશો? આપણે બે સાથે જ છે. હા સાથે જ છે ઓલવેઝ. ના એટલે ઓલવેઝ કરું, પણ તમને કોઈ બે પોઈન્ટ મળે તો કહેજો, એમ મારું કેવું છે. હા ચોક્કસ ચોક્કસ. જુદા પડવું એનું નામ રાગ દ્વેષ ભાવ. તો એ એક થઈ જવું એટલે કઈ રીતનું છે? ના ફરી આગળનું વાંચો, એક થવું સમજો. પણ આપતા પુત્ર લખ્યું છે, શું લખ્યું છે? આપતા સૂત્ર છે. હા એક થઈ જવું એનું નામ વિતરાગ ભાવ,
અને જુદા પડવું એનું નામ રાગ દ્વેષ ભાવ. હા હવે જો એ ક્યારે થાય તો કે તત્વ દ્રષ્ટિ હોય તો, જેને શુદ્ધ દ્રષ્ટિ કહેવાય, જેને આપણને જ્ઞાન મળ્યું હોય ને કે જીવ માત્રમાં શુદ્ધાત્મા ભગવાન છે એ તત્વે કરીને એ દ્રષ્ટિએ જીવે ને તો એક થવાય. અને અવસ્થા દ્રષ્ટિ એટલે કે બુદ્ધિ વાળી અજ્ઞા દ્રષ્ટિ, ત્યાં આગળ વિતરાગતા ના હોય. કારણ કે ત્યાં શું છે, હું મોટો છું તું નાનો છું, કારણ કે બુદ્ધિ હંમેશા ભેદ પાડ્યા કરે. શું કર્યા કરે? હા, કારણ કે બુદ્ધિ નો સ્વભાવ જ એવો છે. કારણ કે આ કાળમાં બુદ્ધિ વિપરીત થયેલી છે. અને પ્રજ્ઞા શક્તિ શું કરે કે બધું એક જ કરે, જ્ઞાન બધું એક જ કરે, કે ભાઈ જેવો હું છું એવું જ અંદર તત્વ સ્વરૂપ છે. એટલે ત્યાં એકતા રહ્યા કરે, એ જ્ઞાન દ્રષ્ટિથી રહ્યા કરે, તેનાથી રહ્યા કરે. વ્યવહારથી ના રહે, વ્યવહારથી તો હંમેશા ભિન્નતા રહેવાની જ બધાની, પણ જ્ઞાને કરીને એકતા હોય ત્યાં વિતરાગતા હોય. એટલે દાદા ભગવાન ની સામે બધી જ પ્રકૃતિના લોકો હતા, બધી જ્ઞાતિ જાતિના હતા. જો એક થઈ જવું એનું નામ વિતરાગ ભાવ. હવે વિતરાગ ભાવ ક્યારે આવે, એક ક્યારે થવાય? તો કે ક્યારે આપણે એક ઘરમાં ચાર વ્યક્તિ હોય તો એક થવાય છે? ભલે ભેગા રહેતા હોય દેખાય ખરા, લગનમાં જાય બધા ગાડીમાં જોડે જાય તો એક લાગે ખરા, પણ અંદર કારણ કે બધાના મન બુદ્ધિ ચિત્ત અહંકાર કર્મો બધું જુદું છે. શું છે? એટલે હંમેશા બહાર એકતા આવી મુશ્કેલ છે. પરંતુ જેમ જેમ અંદર વિતરાગ દશા અંદર પોતાની તત્વ દ્રષ્ટિ ડેવલપ થતી જાય, પછી એને બહાર પણ ભેદ દ્રષ્ટિ જતી રહે. દાદા ભગવાન એવું ખ્યાલ આવ્યો. એટલે આપણે પહેલા આ સમજણ, તત્વ દ્રષ્ટિ વગર શક્ય જ નથી. આ તત્વ દ્રષ્ટિ એટલે કે હું શુદ્ધાત્મા છું, એટલે પોતાના સ્વરૂપનું ભાન થાય, પછી એને ખબર પડે કે જેવો હું છું એવું જીવ માત્રમાં મારું સ્વરૂપ રહેલું છે. એ બધું એને જયારે અંદર પરિપક્વ થાય, સોલિડ એમ, અને એ બધું એના દર્શનમાં દેખાવા માંડે અને જ્ઞાનમાં અનુભવમાં આવે, એમ એમ પછી એકતા લાગ્યા કરે. એટલે દાદા ભગવાનની હાજરીમાં બધા જોડે બેસતા હતા, પણ ક્યારે કોઈને દાદા જોડે પણ જુદાઈ નથી લાગતી. અને દાદાનું ઐશ્વર્ય એટલું બધું પાવરફુલ હતું કે કોઈ મહાત્મા બાજુમાં બેઠો ને કોઈ વાગી જાય ને તો એને એને કશી અસર નથી થતી. અને એને બીજો શાસ્ત્રમાં એવો દાખલો છે કે મહાવીર સ્વામી ભગવાનની હાજરીમાં વાઘ અને બકરી સાથે બેસતા હતા, પણ એ હિંસા ભૂલી જતા હતા. એટલે એકતા એટલે કોઈને મારવાનો વિચાર પણ ના આવે. એટલે એ કેવું ઐશ્વર્ય હશે કે એમને પોતાને કોઈની જોડે ભેદ નતો લાગતો, અને જયારે બધા જીવો એકબીજા જોડે બેસતા હતા ત્યારે પણ પોતાના સ્વભાવ ભૂલી જતા હતા. એટલે આપણે દાદા ભગવાને આપેલું જ્ઞાન, પોતાનું શુદ્ધાત્મ સ્વરૂપ, અસીમ જય જયકારથી આપણે એવા એક દિવસ અવશ્ય થઈશું, પણ એ આપણે પુરુષાર્થ ધર્મમાં આપણે પાકા થવાની જરૂર બધાય. બરાબર બરાબર. દીપક આનંદજી કઈ કહેવો તો કેજો. ઉપરનું વાંચો તો કુદરતનો કાયદો. હા, કુદરતનો કાયદો એવો છે કે જ્યાં જેટલો અહંકાર ઓછો ત્યાં તેટલું સરળતાથી મળે. આ બાળક સરળ છે એટલે એને જે જોઈએ તેટલું મળે છે ને. અહંકારથી ભગવાન જોડે ભેદ પડે, જેટલો અહંકાર ગયો એટલો ભેદ થયો. બરાબર છે. એટલે અહંકાર એટલે કે આ દેહ તે હું છું, હું જાણું છું, હું કરું છું, એ દેહ પ્રત્યેનો જેટલો બી હું પણાનો મારા પણાનો ભાવ છે ત્યાં સુધી આપણને બધી તકલીફો આવે. ખ્યાલ આવ્યો? અને એ ભગવાન જોડે પણ ભેદ પડ્યા જ કરે. સાધી કે ભગવાન તો મય જ બેઠા છે, પણ શું છે કે આ દેહ પ્રત્યેનો એમનો ઉછીનો પ્રકાશ લઈ એને એમની હાજરીમાં આપણે દેહને મજબૂત કરીએ છીએ, માન્યતાઓને મજબૂત કરીએ છીએ કે હું જ છું, હું જ છું, હું કરું છું, હું હોશિયાર છું, આમ છું, તેમ છું. એટલે દાદા કે હું આનો મામો થઉં, આનો ભાણો થઉં, નાની બેન થઉં, આનો ભાઈ થઉં, આનું આ થઉં. એટલે દાદા કે એટલી બધી વર્ગણો વળગી ગઈ છે એટલે પછી એને દુઃખો આયા કરે છે અને ભગવાનથી દૂર જતો જાય છે. ભગવાન છે તો મય જ, પણ એને ડિસ્ટન્સ વધતું જાય એટલે કે એનું સુખ આવતું નથી. એટલે જેટલું આ બધી માન્યતાઓ દેહ પ્રત્યેની આ બહારની માન્યતાઓ ઓછી થતી જાય અને બધી બિલીફો જતી જાય એમ પછી પોતાનું શુદ્ધાત્મા સ્વરૂપ જોડે એક થઈ જવાય. શું થઈ જવાય? હા. એટલે દાદા ભગવાન પછી બહુ સરસ દાખલો આપતા હતા તો કે અમારી અંદર જે ભગવાન પ્રગટ થયા છે ને એને હું નમસ્કાર કરું છું. આપણે અસીમ જયકાર બોલીએ ને તો આપણી અંદર દાદા ભગવાન જેવું આપણને એકદમ યાદ ના આવે, પણ દાદા ભગવાન આમ આમ હાથ કરતા હતા કે મય 14 લોકો નાથ પ્રગટ થયા છે ને હું નમસ્કાર કરું છું અને હું તમને કહું છું કે તમારી મય બેઠા છે. આવું બધું બહુ સ્પષ્ટ બોલતા હતા. ખ્યાલ આવ્યો? એટલે જેમ જેમ અહંકાર ઓછો થતો જાય
હવે અહંકાર ઓછો થવાનું પ્રમાણ શું? તો કે ટેસ્ટેડ જોઈએ. તો કે દાખલા કોઈ અપમાન કરે અને જો અંદર અસર થાય તો પછી આપણે જ્ઞાને કરીને રહેતા જઈએ, ખ્યાલ આવ્યો? પછી કોઈ માન આપે અને પણ ટેસ્ટેડ થવું પડે, અને તે વખતે હું શુદ્ધાત્મા છું. પછી કોઈ સુખ નો સંજોગ આવે તારે એને અનુભવ થવો જોઈએ, તો કે ભાઈ હું આનંદ સુખ વાળો છું, ખ્યાલ આવ્યો? પછી જયારે શરીરમાં માથામાં પીડાઓ થાય તે વખતે ખબર પડે કે કોને થાય છે, હું અવ્યાભાસ સ્વરૂપ છું, હું અવ્યાભાસ સ્વરૂપ છું. એ પોતાના સ્વરૂપની ભજના કરે પોતાના ગુણોની, તેમ તેમ પછી બધું દેહ મને થયું એ નામાં અહંકાર કે રોંગ બિલીફ કહેવાય, એ મારાપણું કહેવાય. પછી એમાં દાદા કે 25% હોય ને તો 100% થઈ જાય એનું અસર. અને જો તમે દાખલા કે હું અવ્યાભાસ સ્વરૂપ છું બોલો અને તમે પોતાના શુદ્ધાત્મા સ્વરૂપમાં રહો કે મને નથી થયું, આ પડોશીને થયું છે, તો તમે આખો એનો વ્યવહાર કરો, ગભરાશો ને તમારી જોડે છું, તો દુઃખ એની મેં પાછું ઘટી જાય. અને મેં ઘણી વાર એવો પ્રયોગ કરું બી છું અને બધા મહાત્માઓ કરે છે. એક વખત જબરજસ્ત વેદના ઉપડી, એવી એવી સિચ્યુએશનમાં ઉપડી અને મને યાદ આવ્યું કે દાદાએ કહ્યું છે કે આવું બોલવાનું, તો હું અવ્યાભાસ સ્વરૂપ છું, શુદ્ધાત્મા છું બોલ્યો, તો ધીરે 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 કરતું એ દુઃખ જતા મેં જોયું કેમ, ઓ ગતું રીવા, ધન્ય છે દાદા ભગવાન નો જય હો, ખ્યાલ આવ્યો? એટલે આપણે દાદાને ક્રેડિટ આપવી, દાદાના કયા પ્રમાણે ચાલવું, એ બધી વાતો સમજવા જેવી છે. શું છે? સમજવા જેવી છે. હા, જય સચિદાનંદ. જય સચિદાનંદ. નીચેનું વાંચો, 3513 બરોબર છે, 12 નો જવાબ આવી જશે ક્લેરિટી સાથે. મત એ સંસારના ભેદનું કારણ છે અને સત એ અભેદ નું કામ. મત એટલે મારો મત એટલે આપણો વ્યૂ પોઈન્ટ, હું સાચો છું. કોઈ મત હોય ને, જેમ સત્યાગ્રહી હોય, હું સત્ય બોલનારો છું, એ સત્યનો આગ્રહ વાળો હોય, બીજી ભલે અનેક અનેક પ્રકારના મત હોય, બધા શું હોય. હા, અને આપણે તો કેવા છે તો કે આપણો આપણે સત કે હું શુદ્ધ આત્મા છું, પણ એ સમજણ છે, એ બહાર બોલાય નહીં. આજે વ્યવહારમાં બેઠા હોય તો બોલાય નહીં કે હું શુદ્ધ આત્મા છું, તું શુદ્ધ આત્મા છે એવું ના બોલાય, ખ્યાલ આવ્યો? આપણે કેવું કેવું જોઈએ કે જો ભાઈ તમે આજે કરો છો, પણ તમે વિચારજો, આ જરા મને ઠીક નથી લાગતું, પણ જરા જોજો તમે. એટલે સામાન્ય ભાવે લાઈટ ધરવાની, ખ્યાલ આવ્યો? એવું હોય પ્રદીપાનંદજી. હા જી, હું સાચો છું, હું સાચી છું, એને તો મત ના કહેવાય ને, અહંકાર. અહંકાર ના ફાંટા છે બધા. અહંકાર એ આડાઈ બાડાઈ બધું એ અહંકાર માંથી શરૂ થાય છે. પછી એનો આગ્રહ, વિગ્રહ, કદાગ્રહ, મતાગ્રહ, હઠાગ્રહ, સત્યાગ્રહ, વિગ્રહ બધું જ થાય એમાં. આ તો બધું દાદા ભગવાને એક્સપ્લેન કરેલું છે, હું હજુ એટલું બધું એને મારા જીવનમાં પ્રેક્ટિકલ મેં નથી કર્યા, પણ અહંકાર એટલે મને એટલું સમજણ પડે કે કોઈ કશું બોલે ને મેં ચચરે, એટલે એને થઈ જાય કે મને કહ્યું, મને કહ્યું એટલે કે આ દેહને કે છે, એની જગ્યાએ પોતે ડિલિવરી લીધી. ખરેખર પોતે શુદ્ધાત્મા છીએ. શું છે? હા, એટલે ડિલિવરી લીધી એટલે અસર થાય. પછી હવે અસર થાય તે વખતે ત્યાં આગળ આપણે ટ્રીટમેન્ટ કરવી પડે. હા, ખ્યાલ આવ્યો? એટલે આ અહંકાર જે કહેવાય છે કે બાળકમાં અહંકાર નથી હોતો એટલે એને સરળતાથી પ્રાપ્ત થાય છે, એ અહંકાર પછી મોટા થતા થતા ડેવલપ કઈ રીતે થાય છે? ડેવલપ એટલે શું છે, જેમ સમજણ વધે ને, મોટો થાય ને, પછી એને સમજણ આવે એટલે બધું જુએ. લોકો એને બોલાવે ને કે ભાઈ લાલા લાલા લાલા, એટલે પછી એને બિલીફ પડતી જાય કે હું લાલો છું. પછી આમ કરતા કરતા બધું એની સમજણ ડેવલપ થાય, કુદરતી નેચરલ પ્રોસેસ છે એની, ખ્યાલ આવ્યો? એટલે પછી જેમ એનો અહંકાર વધતો જાય, પછી ચાલતા શીખવાડે, બધું શીખવા, પછી જેમ દોડતો ચાલતો થઈ જાય, પછી ધીરે ધીરે બધા લોકોને છૂટો જ મૂકી દે, સમજાય ને? પછી એને ખાતા શીખવાડે, પછી એને આવડી જાય એટલે એની જાતે જ ખાવાનું, પછી નવડાવે ખરા, પછી નાવાનું એની જાતે જ એવું. એટલે પછી કુદરતી એનું જેમ વિકાસ થતો જાય, એમ પછી કુદરત જ બધા એને એવા સંજોગ ભેગા થાય કે પોતે જાતે કરતો થઈ જાય. શું થઈ જાય? અને પછી એમાં એનો અહંકાર ડેવલપ થતો જાય. બરાબર. હવે આ તો દાદા ભગવાને કહ્યું, બાકી અહંકાર કોઈને સમજાય જ નહીં. આ તો બધું દાદા ભગવાને એટલું બધું એનાલિસિસ ને એમના અનુભવ માંથી બહાર નીકળ્યા ને, એટલે બધી આપણને ખબર પડી કે આને અહંકાર કહેવાય. અહંકારી માણસ કેવો હોય ખબર છે? દાખલા તરીકે તમને કશું એક વાર કોઈ કશું બે શબ્દ બોલ્યા હોય ને, તો અહંકાર નો પારો જયારે ટોપ પર જાય ને, તો એટલે સુધી કરી આવ તારું મોડું નહીં જોવું, જા પછી કલાક સુધી, બે કલાક સુધી, હા સુધી ખાય પણ નહીં, એવી આડે ઉભી કરે, બધું જાત જાતનું ઉભું કરે, મય ખ્યાલ આવ્યો?
એટલે અહંકાર નું તો એ તો દાદા ભગવાન ને તો ધન્ય છે, આપણે બધા એ સમજવા જેવું છે. બધું જ આપતા વાણીઓમાં બધું આપેલું છે, અમુક બધું આડે આગ્રહ વિગ્રહ, આગ્રહી હોય અહંકારી હોય ને આગ્રહી હોય, ખ્યાલ આવે, એનો આગ્રહ એ તો છોડે નહીં એ. એટલે દાદા ઘણી વાર કેતા હતા, ગધે કા પૂછ પકડાશો પકડા, અલા ભાઈ લાતો મારે છોડી દે તું, પણ ના છોડે. શું? હા, પણ એ જ્ઞાન હોય તો છૂટી જાય. જ્ઞાન વસ્તુ શું છે, એ પ્રકૃતિનું ઉપરાણું નથી લેવા દેતું, એ પ્રજ્ઞા શક્તિ ની બહુ મોટી દાદાની કૃપાથી ઉત્પન્ન થયેલી વસ્તુ છે. એ પ્રકૃતિનો પક્ષ ના લે ક્યારે, એ આત્માનો પક્ષ લે. જયારે બુદ્ધિ અને અજ્ઞા શક્તિ એવી વસ્તુ છે, એ હંમેશા પ્રકૃતિમાં જ રાખે તમને, કારણ કે એને કેટલાય અવતારોથી એનો એનું કયા પ્રમાણ ચાલ્યું છે ને, એટલે એ પછી હિતાહિત નું ભાન જ ના રહેવા દે. દાદા કે અમને તો છે ને, જો નિરહંકારી પુરુષ નો દાદા દાખલો આપતા હતા, તો કે અમને કોઈ ગાડીમાંથી ઉતારી પાડે કે ઉતરી જાઓ તમે, તો દાદા કે અમે નોર્મલ ઉતરી જઈએ, અમારામાં કોઈ બીજું ફેરફાર ના દેખાય, કારણ કે નિરંતર આત્મ સ્વરૂપે રહેતા હતા. પછી કે થોડે દૂર જઈએ અમે, અને પછી પેલો ગાડી પેલો બોલાવે આવો આવો બેસી જાઓ, તો પછી પાછા અમે એ જ રીતે બેસી જઈએ, સાથી તક અમારા મોઢામાં ફેરફાર ના થાય, કારણ કે વ્યવસ્થિત શક્તિ જ કરતા છે એ જ્ઞાન એમને હાજર રહેતું હતું. બરાબર. જે ઉતારે છે એ એમ પટેલ ને ઉતારે છે, મને નથી ઉતારતા, અને જે બેસાડે છે એ એમ પટેલ ને બેસાડે, એટલે ક્યારે પણ પોતે પૂતગલમાં રહેતા નહોતા, એટલે એ નિરહંકારી પુરુષ કહેવાય. અને આપણી પાસે આ જ્ઞાન આવું જ છે, આપણે ધીરે ધીરે ટેસ્ટેડ થતા જવા જેવું છે. એટલે દાદા ભગવાન કહેતા હતા, જો હું કાંઈ માંગતો નથી, એટલે દાદા ભગવાન નું અમે જોયેલું છે કે એમને ક્યારે પણ ખુરશીની જરૂર પડે ને, તો એમને કુદરત ખુરશીથી માંડીને બધું સપ્લાય કરતી હતી. એમને ક્યારે કોઈને કહેવું નથી પડ્યું કે મારા માટે આ વ્યવસ્થા કરો, ક્યારે રિલેટિવ ચીજ માટે એમને ડિમાન્ડ કરી જ નથી. જયારે આપણે શું કરવું પડે છે, તો કે કશું થાય ને તો આપણે એડવાન્સમાં, તાર વેધર બદલાશે ને એટલે ઘણા કહેશે કે હવે મેલેરિયાની ગોળીઓ લઈ લેવાનો, અઠવાડિયું કોર્સ કરો કે તમને તાવ ના આવે, ચાલ આવે ને. એટલે આપણા લોકો બધા બુદ્ધિ વાળા છે ને, એટલે બધું એડવાન્સ જોઈએ. શું જોઈએ? જયારે દાદા તો સહજ પુરુષ હતા, એટલે કુદરત ને આધીન કહેવાય. એટલે બાળક કુદરત ને આધીન હોય છે. કેવું હોય છે? એટલે નાનો બાળક એવું ના કે મને જમાડો, કે મને આ શિયાળો છે તો મને ઉડાડો, કે મને ઈચકો નાખો, એવું બોલે નહીં. પણ એની માં એની મમ્મી જ એને બધું કર્યા કરે, કારણ કે કુદરત એને પ્રેરણા કરે, કારણ કે બુદ્ધિ નથી ને, એટલે ખ્યાલ આવ્યો, અહંકાર નથી. એટલે જો વ્યૂ, હા બોલો દીપક, ના ના બોલો તમે. ના, વ્યૂ પોઈન્ટ એટલે શું, તો કે ભાઈ એનો પોતાની અંદર એક જાતની સમજણ હોય બુદ્ધિ એ કરીને. એટલે શું કે સવારમાં વહેલા ઉઠવું જોઈએ, ઉઠીને તૈયાર થઈ જવું જોઈએ. એટલે એ પોતે પોતાની જે સમજણથી એની અંદર જે પોતાની પ્રકૃતિમાં બધું લાયા હોય, વહેલા ઉઠવું, ઉઠીને તૈયાર થવું, કસરત કરવી, પછી બધું વ્યવસ્થિત મૂકવું, ખ્યાલ આવે ને. એટલે એ જેટલું જેટલું એની એમના વ્યૂ પોઈન્ટ હોય, બધા એ બીજાને પર અપેક્ષા રાખે કે ભાઈ બધાએ આવું કરવું જોઈએ. તમને ખ્યાલ આવ્યો? એ દાદા ભગવાન છે ને આત્મામાં રહેતા હતા, પણ એ ક્યારે કોઈને કહેતા નહોતા કે તમારે બધા આત્મામાં આજ્ઞામાં જ રહેવું છે. પણ એ શું કહેતા હતા કે જો મને આજ્ઞા વર્તે છે, હું આગળ ચોખ્ખું કરીને આવ્યો છું, અને તમને મેં આજ્ઞા આપી છે, એટલે પચવાની નથી, પણ તમારી શક્તિ માંગવાની, તમારું ચોખ્ખું કર્યા વગરનું છે. એટલે એને શું કહેવાય કે મેસેજ મળી જાય કે તમારે આત્મામાં રહેવાનું છે, તમારે ચોખ્ખું કરવાનું છે, હું ચોખ્ખું. જયારે આપણે શું કરીએ છીએ, બાય ફોર્સ વહેલું ઉઠવું જ જોઈએ. કેમ પડી રહ્યો છું? છ વાગી ગયા છે, આઠ વાગી ગયા છે, ખ્યાલ આવે? એટલે દરેક જાતના વ્યૂ પોઈન્ટ હોય બધાના. ગરમ ખાવાના વ્યૂ પોઈન્ટ હોય, હું જ બેસું એટલે મને ગરમ ગરમ જ મળવું જોઈએ, સેટ ઠંડુ થાય તો ગુમા બુમ થઈ જાય. પછી જો ચોખ્ખાઈ વાળો હોય ને, આખા ઘરમાં ચોખ્ખાઈ રાખતા હોય ને, એની પર એ પ્રમાણે પછી ધમાલ કરે. હવે સમજો કે તમારી ઉંમરમાં બહુ તકલીફથી તમે ભણેલા હો અને ઓછી સગવડ મળી હોય, તો તમે છોકરાઓને છે ને વ્યૂ પોઈન્ટનો
મને કેટલી બધી તકલીફ પડી છે, તમને આટલી સગવડ છે, તમે ભણતા નથી, એમ કરી તોફાન ચાલુ થઈ જાય. પોઈન્ટ સમજાય ને? વ્યૂ પોઈન્ટ, બહુ જાત જાતના વ્યૂ પોઈન્ટ હોય. એક જણ હોય તો મરચું બહુ નહીં ખાવાનું, એક જણ કે ગર્યું બહુ નહીં ખાવાનું, કોઈ કે તળેલું નહીં ખાવાનું, બધા વ્યૂ પોઈન્ટ, બહારનું નહીં ખાવાનું. એના પર શું ખાવાનું? બધું અનાજ જ છે ને બાપા, એ એનો ભરેલો માલ જેવો લાયો છે. આપણે એટલું કહેવાનું, તબિયત ના બગડેલું ધ્યાન રાખજો, બહુ સારું નહીં ખાવાનું, આટલું હોય. એ પણ વ્યૂ પોઈન્ટ છે. એટલે દાદા શું કે આ માન્યતાનું પોટલું જ છે બધું. શું છે? બિલીફ કહેવાય. બિલીફ, આવું કરવાથી આમ થાય, આવું એનો અનુભવ હોય એ સાચી વાત છે, પણ બીજાને નાય થાય એવું બને કે નહીં? હા, ઘણા લોકો ઠંડુ પીવે તો એને કઈ ના થાય, અમુક માણસ ઠંડુ પીવે ને તો એને શરદી થઈ જાય. હવે શું કરવાનું બોલો? માન્યતા નો આગ્રહ, માન્યતા ની પકડ 360 ડિગ્રી. જય સચિદાનંદ પ્રદીપ દાદા, જય સચિદાનંદ દીપક દાદા, જય સચિદાનંદ. મારો ક્વેશ્ચન એ છે કે આજે સવારે દિવ્ય દેશનામાં સૂત્ર આવેલું છે, જગત વ્યવહારમાં કરતા ભાવથી કરવાનું છે, અહીં જ્ઞાતા ભાવથી જાણવાનું શું થઈ રહ્યું છે એ. હા, તે જો હંમેશા કોઈ પણ ક્રિયા હોય એ અહંકાર વગર થાય નહીં, બરાબર? એટલે આપણે સવારથી આ મન વચન કાયા જે છે, એ આ શરીર છે, એ ક્રિયાશીલ સ્વભાવ વાળું છે, એટલે એમાં પાવર ભરેલો છે. શું છે? એટલે ક્રિયા કર્યા જ કરશે. અને હંમેશા દાખલા તરીકે જ્યાં એને ભાવ એટલે શું કે સમજો કે તમને અંદર પરિણામ ઊભું ના થાય ત્યાં સુધી આપણે કેવી રીતે પાણી પીવા જઈએ કે કેવી રીતે ખાઈએ, જે કે અંદર ભૂખ લાગે એટલે એક જાતના પરિણામો ઊભા થાય, ખ્યાલ આવ્યો? એટલે આપણી બધી ક્રિયાઓ રસોડા તરફ જવાની, ડબ્બા ખોલવાની કે ખાવાની, એ ક્રિયા ચાલ્યા કરે, એ સમજાય છે ને? હવે આ જે મેં ઊભું થયું, ભૂખ લાગ્યું, એ બધી ક્રિયાઓ અંદર પૂતગલમાં થઈ. હવે જ્ઞાતા ભાવ એટલે આપણે શું થાય કે આ ક્રિયા અંદર જે અસર થઈ, પરિણામ ઉભું થયું ભૂખનું, એને આપણે જોયું. પછી ત્યાંથી આપણે એ ક્રિયા છેક સુધી ખાવાની બનતી હોય તે શું થાય છે, ગમે છે, નથી ગમતું, કેવી રીતે ખાય છે, એ બધી ક્રિયાઓને જુએ ત્યાં સુધી એનો જ્ઞાતા ભાવ કહેવાય. શું કહેવાય? એટલે કે આત્મા જગતના વ્યવહારમાં કરતા ભાવથી કરવાનું. કરતા ભાવ એટલે શું? કે ડ્રામેટિકલ જ્ઞાન મળ્યા પછી ડ્રામેટિકલ કરતા ભાવ હોય. કેવો હોય? ડ્રામેટિકલ. હા, પણ ક્રિયા થાય તો એ આજે દાખલા તરીકે મેં કોઈ વસ્તુ લીધી તો દેખાય તો ખરું કે આપણે ડીશ લીધી, અને ક્રિયા તો થઈ ને લેવાની, અને અંદર ડીશ લેવી છે એવા બધા અંદર પરિણામ ની બધી સિસ્ટમ તો હોય ને અંતસ્કરણ માં. હા, અને જગત ના લોકોને જ્ઞાતા ભાવ નું જ્ઞાન નથી, એ લોકો તો ક્રિયાનું જ જ્ઞાન છે કે હમણે આવું કર્યું, હમણે આવું બોલ્યા, ખ્યાલ આવ્યો ને? એટલે કરતા ભાવથી, એટલે કે ડ્રામેટિકલ, હું શુદ્ધાત્મા છું એટલે આ મન વચન કાયા એની ક્રિયાઓ કર્યા કરશે, અને અહીંયા જ્ઞાતા ભાવથી જાણવાનું છે કે શું થઈ રહ્યું છે. એટલે કે આ મન વચન કાયાની ક્રિયા શું કરી રહી છે, મન વચન કાયા, એને આપણે પોતાના શુદ્ધાત્મા પદમાં રહીને જાણવાનું છે. રાઈટ, ખ્યાલ આવ્યો? તમે કેરી ખાતા હો તો કેટલીક આમ ખાઓ એટલે તમને અંદર લો એટલે એક બાજુ ગરી લાગે, એક બાજુ સાધારણ કોઈ કોર્નર પરથી ખાટી લાગે, તો ગર્યા ને ખાટા ને બેને જાણે છે તે કોણ છે? તે આપણે છે. હા, રાઈટ. અને ગર્યામાંથી સુખ લાગે છે અને ખાટામાંથી અંદર નથી સુખ લાગતું ને કઈક અંદર ચૂ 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 કરે છે,
એને પણ આપણે જાણીએ છીએ. એટલે ક્રિયા કોણ કરે છે? તો કે શરીર. કેરી કોણ ખાય? ઉપાડે છે હાથ. ચાવે છે કોણ? દાંત. ખાટું ગળ્યું બતાડે છે કોણ? જીભ. પછી આ પ્રોસેસ થયા પછી આ બધી પ્રોસેસ ને જાણનાર આપણે, અને એમાંથી જે બધું ઉભું થાય છે, મજા અહીં મજા ના અહીં આવું તેવું, એ બધું જ્ઞેય કહેવાય. બરાબર. પણ એ અંદરની સૂક્ષ્મ ક્રિયા છે, અને બહાર જે ફોટો પડે એને સ્થૂળ ક્રિયા કહેવાય. શું કહેવાય? સ્થૂળ ક્રિયા. સ્થૂળ એટલે જેનો ફોટો પડે, સમજ્યા? એટલે આ વસ્તુનો દાદા ભગવાને પોતાના અનુભવ પરથી કહ્યું છે કે ભાઈ શુદ્ધાત્માએ કોઈ ક્રિયા કરી નથી, અને ક્યારેક એ કરતા થાય તો એને ભોગતા થવું પડે, એટલે આત્મા માત્ર જ્ઞાતા દ્રષ્ટા માત્ર છે. જ્ઞાન ક્રિયા અને દર્શન ક્રિયા એનો સ્વભાવ છે, પરંતુ સંજોગોના દબાણથી આ બધો પાવર શરીરમાં ભરેલો છે, અને જે બધી ક્રિયા થાય છે એને મિકેનિકલ આત્મા કહેવાય. શું કહેવાય? મિકેનિકલ આત્મા એટલે પાવર ચેતન. જેવી રીતે કોઈ ચાવી વાળું રમકડામાં આપણે ચાવી ભરીએ અને પછી કેવું મોટર દોડતી હોય, પછી ધીરે ધીરે ચાવી ઉતરી જાય, અટકી જાય, એવી રીતે આ શરીરમાં પણ આવી રીતનો પાવર ભરેલો છે, જેને દાદા ભગવાને ત્રણ બેટરીની ઓળખાણ આપી. મન વચન કાયની ત્રણ બેટરીઓ ચાર્જ થાય છે, અને અત્યારે જે જૂની છે એ ડિસ્ચાર્જ થાય છે, અને નવી અંદર ચાર્જ થાય છે. શું થાય છે? પણ હંમેશા જેવી રીતે આપણે ચાર્જિંગમાં ચાર્જિંગ કરવું હોય મોબાઈલમાં તો પ્લગમાં નાખવું પડે છે ને? હા, નાખવું પડે છે. પછી એમાંથી ઇલેક્ટ્રિસિટી કેવી ચાર્જ થાય છે? એવી રીતે આમાં સંજોગોના દબાણથી કુદરતી રીતે હું કરું છું એવું ભાન થાય છે, એટલે આત્માની હાજરીથી બધો પાવર ભરેલો છે. ચુંબકને અંદર કોઈ લોખંડનો ટુકડો અડાડીએ અને થોડો ટાઈમ મૂકી રાખીએ, પછીથી તમે બીજા લોખંડને અડાડો ને તો એ લોહ ચુંબક જેવું જ લાગે, પણ ખરેખર એનો ટેમ્પરરી પાવર હોય, પરમેનન્ટ લોહ ચુંબક નથી એ. સમજ્યા ને? એ બધું વિજ્ઞાનમાં બધું આવતું હતું આવું બધું, અને આપણે નાના નાના એક્સપેરિમેન્ટ કરીએ બી ખરા ઘરે હોય તો. એટલે જેવી રીતે એક ઓરિજિનલ લોહ ચુંબક હોય એની પર કોઈ લોખંડ અડાડીએ અને થોડી ટાઈમ મૂકી રાખ્યા પછી એમાં લોહ ચુંબક નો પાવર ચાર્જ થાય, પછી તાંકડીને અડાડીએ તો એ તાંકડીને ખેંચી લે, પણ એ ટેમ્પરરી છે. એ રીતે આ મન વચન કાયા જે જીવતું જાગતું દેખાય છે એ મિકેનિકલ ચેતન છે, પાવર ચેતન છે, અને ટેમ્પરરી છે. ખ્યાલ આવ્યો? એટલે આપણે જ્ઞાતા દ્રષ્ટા છે, કોઈ ક્રિયા ના કરતા આપણે નથી. આ પગ ઊંચો કરવાની કોઈનામાં સકતા નથી. આંખની પાપણ હોય ને એ પણ ઊંચી ના થાય એવું છે. બહુ એક્ઝેક્ટ વિજ્ઞાન દાદા ભગવાને ખુલ્લું કર્યું છે. આજે આ મતલબ તમે કીધું કે પૂછું એક હજી? હા બોલો બોલો. હા, તમે કીધું કે આંખ ઊંચી કરવાની પણ આપણી સત્તા નથી, પગ ઊંચો કરવાની. તો આ બધું જે આપણું થઈ રહ્યું છે એ મતલબ ત્રીજી આજ્ઞાને લીધે જ થઈ રહ્યું છે ને, વ્યવસ્થિત શક્તિને. હા, કારણ કે જો ખોલવી હોય તો આપણે અડધી રાતે પણ ખોલબંધ કરી શકીએ. હા, ઊંઘ જ એવી આવી જાય ને તો આંખો ખુલે જ નહીં, અને ઘણી વાર ઊંઘો પાડે ને તો આપણે સંભળાય પણ નહીં. ઘણી વખત કોઈ બૂમ ના પડે તો રાતે બે વાગે એની મેરેજ આંખો ખુલી જાય, નીંદર જ ના આવે. સાચી વાત. એટલે આ બધું દાદા ભગવાને શું કહ્યું કે ભાઈ તમે ખોટો અહંકાર ના કરશો, આ બધું કુદરતી વ્યવસ્થા છે અને એ પ્રમાણે ચાલે છે, અને તમારું સ્વરૂપ આ નથી. તમારું સ્વરૂપ એ શુદ્ધાત્મા છે, તમે તમારા સ્વરૂપમાં રહો. પણ હવે આપણને શું છે કે જ્યાં સુધી આપણી માન્યતામાં બધું જે આંખે દેખાય કાને સંભળાય એવી લાઈવ વસ્તુ જોયેલી છે ને બધી, એટલે બધું ફિટ થઈ જાય છે. જ્યારે આત્મા છે ને એ સૂક્ષ્મતમ વસ્તુ છે. કેવી છે? કે ચર્મચક્ષુથી દેખાય એવી વસ્તુ નથી, એ અનુભવ ગમ્ય વસ્તુ છે. એટલે જેટલી જેટલું આપણે જ્ઞાની પુરુષની ભક્તિ કરીએ, એમની આજ્ઞા પાડીએ, એમના કયા પ્રમાણે ચાલીએ, સત્સંગમાં રહીએ, તો ધીરે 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 એ બધું સમજણ ફિટ થતી જાય. ખ્યાલ આવ્યો? હા, ખ્યાલ આવ્યો. પણ છે બધું ક્લિયર કટ, 100% વિજ્ઞાન છે. હા, દાદા એ કશું બાકી નથી રાખ્યું, પણ એને બધે ખૂણેથી સમજવા જેવું ખરું. જય સચિદાનંદ. જય સચિદાનંદ દીપક દાદા. જય સચિદાનંદ પ્રદીપ દાદા. જય સચિદાનંદ ડોક્ટર બંકિમભાઈ. જય સચિદાનંદ દીપક આનંદજી. જય સચિદાનંદ પ્રદીપ આનંદજી. જય સચિદાનંદ.
મોટું આપતા સૂત્ર છે, નંબર છે 3035. બોલું. હા, જય સચ્ચિદાનંદ. પ્રદીપાનંદજી બોલો સર. આત્મ દર્શન થયા પછી ભેદ બુદ્ધિ ના રહે, પછી બુદ્ધિ એ કરીને અભેદતા રહે, અને વ્યવહાર દરેક જોડે જુદો જુદો રહે. વ્યવહારમાં જે ભેદ દેખાય છે એ તો વિવેક છે, અને એની જોડે જ બીજું ઇન્ટરકનેક્ટેડ એની આગળનું સૂત્ર છે. આ બધો ભેદ ઉભો થયો છે તે દ્રવ્ય, ક્ષેત્ર, કાળ અને ભાવ જુદા જુદા છે, તેનાથી ભેદ બુદ્ધિ ઉભી થાય. તો બુદ્ધિ એ કરીને અભેદતા રહે એ થોડું સમજાવો સાહેબ. બુદ્ધિ એ કરીને અભેદતા રહે એટલે શું? જી કે આમ તો જયારે આત્મ દર્શન થઈ ગયું હોય ને, જી, એટલે પછીથી તો તત્વ દ્રષ્ટિ જ હોય, શુદ્ધ આત્મ દ્રષ્ટિ જ હોય. પણ છતાંય જે પછી જે બુદ્ધિ એ કરીને એટલે શું કે સમજણ હોય ને, સમ્યક બુદ્ધિ થતી જાય. બરાબર. જે બુદ્ધિ ભેદ પાડતી હતી ને, ત્યાં પછી એ જ્ઞાન જોડે કામ કરે એટલે થોડી સવડી થતી જાય. બરાબર. અને પછી વિવેક એટલે શું કે પછી પહેલા બુદ્ધિ ના આધારે વ્યવહાર હતો, હવે આ જ્ઞાન ના આધારે વ્યવહાર હોય ને, એટલે ક્યાં આગળ કેવો વ્યવહાર કરવો ને એનું માપદંડ એને આવડે. બરાબર. એટલે એને એવું કહેવાય કે દરેક નું પ્રમાણ સચવાય. ઓકે. પણ એ હજુ આવતું તો છે ને એવું? જો એકદમ ના આવે, કારણ કે આ બધી વસ્તુમાં દાદા ભગવાન ને આ બધી વસ્તુ એમના અનુભવમાં આવેલી છે, અને આપણે આ સમજણે પ્રેક્ટિકલ કયું કરીશું ને, તેમ તેમ બધું આવ્યા, નહી તો આવે નહીં કશું. કારણ કે ગમે એટલી થિયરી વાંચેલી હોય, મોડે કરેલી હોય, પરંતુ તમે જોજો સ્કૂલોમાં પણ સાયન્સમાં લેબોરેટરી હોય છે, એન્જિનિયરિંગમાં જાઓ તો ત્યાં આગળ બધી વર્કશોપ હોય છે. એટલે ડોક્ટરો બધા ગમે એટલા તૈયાર થાય તો આપણે એમને ટ્રેનિંગ લેવી પડે છે. એવી જ રીતે આ દાદા ભગવાનનું જ્ઞાન કોઈ પણ વ્યક્તિ વાંચે, એને યાદ રહે, એને આનંદ થાય, પણ જો એને સ્વાદ ચાખવો હોય તો પ્રેક્ટિકલ કરવું પડે. અને પ્રેક્ટિકલ ક્યારેક થાય તો કે એનો પોતાનો ઇન્ટરેસ્ટ હોય કે મારે આ સૂપ ચાખવું છે, તો એ જે વાતને પોતે દાદાની પાસે શક્તિ માંગીને સમજણે ડેવલપ કરતો કરતો જાય, ત્યારે એ વસ્તુ બને. ખ્યાલ આવ્યો? એટલે બુદ્ધિ છે ત્યાં સુધી સંસાર છે, ને બુદ્ધિ ગઈ એટલે સંસાર ખલાસ થઈ જાય. બુદ્ધિ એટલે શું તે કે અહંકાર ના મીડિયમ થ્રુ આત્માનો પ્રકાશ, એવું દાદા ભગવાને પોર પાડ્યો છે. અને એ વસ્તુ આપણને દેખાય નહીં તો આટલું સમજી લેવાનું કે આપણને કોઈ પણ માણસ કશી ક્રિયા કરતો હોય, દાખલા તરીકે કોઈએ કહ્યું કે હું તમારું સ્કૂટર લઈ જાઉં, હું જઈને અહીંયા આવું છું, અહીંયા પણ અમે જઈને આવું છું, તો તે વખતે આપણને અંદર એવું થઈ જાય કે એને ખબર ના હોય કે આટલું પેટ્રોલ ના પૈસા થશે, અને આ તો નવું નવું શીખ્યો છે એટલે કદાચ આમ આટો મારવાની એને ઈચ્છા થઈ હશે. આ બધું અંદર બોલે કોણ બોલે છે? બુદ્ધિ. અલા ભાઈ, તને કહ્યું છે કશું? અને કહ્યું હોય તો તારે આટલું જ બોલવાનું છે કે હા લઈ જા ભાઈ, કા તો ના લઈ જઈશ, પણ આમ છે, તેમ છે, પેલું છે, શું છે, આમ થશે, આ બુદ્ધિ. કારણ કે ઓળખાવી જોઈએ તો બંધ કરો ને તમે. તે વખત આપણી જાતને કહેવું જોઈએ કે ભાઈ બંધ થઈ જાય ને, તું શું કા માથાકૂટ કરે, તારે શું છે? પણ આપણે બુદ્ધિનું અપમાન કરતા જ નથી શીખ્યા ને. પછી દાદા ભગવાન તો બુદ્ધિને કહેતા હતા લબાડ, તું નીકળ નહીં થી બહાર, આવીશ નહીં તું. હવે આપણી હિંમત છે એટલી? એટલે આપણે બધાએ દાદા ભગવાને કયા પ્રમાણે વાતને સમજવાની છે પહેલી. અને જ્યાં સુધી બુદ્ધિ છે આખો દાડો તોફાનો એના જ છે ને બાપા.
આ ઘરમાં ક્લેશ દિવાલો કરે છે, આ સોફા કડાપો કરે છે, કોણ કરે, થાળીઓ વાટકો કડાપા કરે છે, માણસો કરે છે. કેમ માણસો કરે છે? એટલે ભાઈ એક ડિશમાં સહેજ રહી ગયું, સહેજ કચરા જેવું દેખાયું, તો એને વિવેક પોતાની જાતે ખિસ્સામાં રૂમાલ હતો, દીપેને હમણ ખબર ના પડે, લૂછી કાઢવાનું, તો કે આ ડીશ આવી છે, રૂમાલ લાવો. હવે તમે મને કહો કે આ બુદ્ધિ આપણને સંસારમાં ભટકાવે છે તે એની દોસ્તી રખાય, અને કેટલી રખાય તમે મને કહો? પછી ભેદ જ પાડ્યા કરે ને, એ તો જ્ઞાન જાગૃતિ દાદાની કૃપાથી આવું જ્ઞાન મળ્યું છે, તો આપણે એનો આધાર લેવો જોઈએ. હવે જ્ઞાન નહોતું તારે બુદ્ધિથી ચાલતા હતા, હવે જ્ઞાન મળ્યું તો એ બુદ્ધિથી ચાલીએ તો શું કરવાનું? અને કદાચ બુદ્ધિ સ્વભાવે કામ કરી જાય તો આપણે આપણું જ્ઞાનમાં રહેવાનું ને, આપણે જ્ઞાનથી પુરુષાર્થ માનવો જોઈએ ને. હવે સમજો આ પ્રદીપ બુદ્ધિ એમાં ઉભી થાય તો એને કેટલી જગ્યાએ ડાપતો. હવે સમજો મને દાખલા તરીકે હું બેઠો અને કોઈ કે ગાણે 9 વાગે આમ કરું છું, અંદર બોલે, તું શું, તારે શું છે, તું બધાનો બોસ બની ગયો છું, તારે એનું કામ છે કશું, કેમ બૂમ પાડત, બંધ થઈ જા, એટલે બુદ્ધિ બંધ થઈ જાય. પણ આપણે આપણી જાતને વર્તા શીખતા નથી તો પછી બુદ્ધિ કેવી રીતે જાય? અને દાદા ભગવાન અમે કહેતા હતા, દીપક આનંદજીને પણ ખબર છે, દાદા અમને વળો, દાદા અમને વળો, તો દાદા શું કે, હું કઈ નવરો છું તમને વળવા, હું નવરો છું, હું તમને વળવળ કરું તો કે મારે શું થાય? હવે તો અમે તમને બધું આપી દીધું. અને હંમેશા બુદ્ધિ જ્યાં સુધી જ્ઞાનના પક્ષમાં રહીને, એટલે કે પ્રજ્ઞાના પક્ષમાં રહીને, જ્યાં સુધી પુરુષાર્થ આપણે માંડીશું નહીં ત્યાં સુધી આ બુદ્ધિ એની વકીલાતો, એની ડાપણ, એની બધી માથાકૂટો કર્યા જ કરશે. અને સંસારનું બધું જ એને આવડે છે, કારણ કે બુદ્ધિને વકીલ કહી, શું કહ્યું, કારણ કે એને બધા આર્ગ્યુમેન્ટ આવડે છે, અને જે આર્ગ્યુમેન્ટ કરે એટલે સમજી જવાનું કે આ બુદ્ધિ ફિનિશ. ખ્યાલ આવ્યો? એ જ્ઞાન છે જ નહીં, જ્ઞાન તો સમજીને સમય જાય એનું જ્ઞાન કહેવાય. હવે તમે મને કહો કે આપણે બધા મહાત્માઓએ પુરુષાર્થ માંડ્યો છે, તો હવે ખરેખર જ્યાં જ્યાં બુદ્ધિ ઉભી થાય ત્યાં ત્યાં દાદાભાઈ શક્તિ માગીને એનો નિવેડો લાવવો જોઈએ, નહીં તો આ બુદ્ધિ સંસારની બહાર નીકળવા નહીં દે. દાદા ભગવાને ચોખ્ખું જ કહ્યું છે કે એને ખબર જ છે કે આ દાદા આ મોક્ષે જવા માંગે છે ને એને સંસારમાં ભટકાવવા છે, એટલે તો આપણને સવારમાં રેગ્યુલર ટાઈમે વિધિ નથી કરવા દેતી, આ પ્રતિક્રમણ બધા મહાત્માની સમસ્યા છે, એ આજ્ઞામાં શુદ્ધાત્મા નથી દેખાતા, પ્રતિક્રમણો નથી થતા, વહેલા ઉઠીને નિયમસર વિધિ નથી થતી, ફલાણું આમ નથી થતું, એમાં માત્ર કરી બધા કારણો નથી, આપણે સિન્સિયર રહેલા છે. અને એના આધારે દાદા ભગવાને કહ્યું કે એના આધારે આખો સંસાર કેટલા અવતારો થી ચાલાયો છે ને, તમને એકદમ એને તમે છોડી દો ને તે જાય પણ નહીં. દાખલા તરીકે ભાડાના ઘરમાં કોઈ માણસ 50 વર્ષ થી રહ્યો હોય તો કાળી ભૂખો તો કોઈ એ નીકળે ખરો? ના નીકળે, ના નીકળે, 2-5 લાખ લઈ નીકળે કે ના નીકળે? તો બુદ્ધિ ને પેન્શન આપવાનું કે નહીં? પેન્શન આપે બુદ્ધિ ને? આ તો દાદા ભગવાન ની શોધખોળ. દાદા ભગવાન કે પેન્શન આપી કહેવાનું તારે પિયર જતી રહે કઈ થી, અને પેન્શન આપી દો આઈસ નહીં મારી રૂમ માં મારા ચંપલ હાચવ. આપણા લોકો તો બુદ્ધિ ને જુદી જોવે તો એને ચંપલ હાચવવા મૂકે. આપણા સ્વભાવમાં રહીએ અને દાદાને શક્તિ માંગ માંગ કરીએ અને બધું ગોઠવણી કરીએ આજ્ઞા નું હાથે તો બધું દેખાય. હું આપતા પુત્ર એટલે બુદ્ધિ જતી રહી છે, જબરજસ્ત બુદ્ધિ છે. આ બુદ્ધિ ઉભી થાય તો મારે એને ડાટા મારવા જ પડે, બહુ વધારે પડે, હેન્ડલ બી મારવું પડે. બોલો હવે શું કરશો તમે? કે જ્ઞાનમાં નથી રહેવા દેતી. ઘણી વાર તો તમને વિધિ કે 9 કલમો બોલો એવું કે, અને ધીરે ધીરે જેમને ઊંઘાડી હોઉં દે, તમને શું કે લાય હુતા હુતા 9 કલમો બોલો એમ, ભાઈ તમે બોલો ને તો એ દાદા ભગવાન મને કોઈ પણ ધર્મ નું બોલો ને તો ધર્મ નું બોલો ત્યાર પછી નસકોરા બોલવા માંડે. આપણે આપણે ઓળખવું જોઈએ, કોને ઓળખવું જોઈએ, કે બીજાના પ્રકૃતિને નહીં પોતાની પ્રકૃતિ, પોતાની પ્રકૃતિ, રાઈટ, બરાબર છે, બરાબર. હવે હું જે તમને દાખલા આપું ને એ હોય મારો ના હોય એ બીજાનો હોય,
મારી આંખ સામે બનેલો હોય એટલે એ બન્યું ને તે વખતે મને અંદર ખબર પડી ગયું કે જો આ બુદ્ધિ એ બધું તોફાન ચાલુ કર્યું તે વખતે મારે મારી પ્રકૃતિ ને દાટો મારવો પડે કે વ્યવસ્થિત કરતા છે, શુદ્ધાત્મા છે, ભરેલો માલ છે, નિરંતર બુદ્ધિ નું ચલણ છે ત્યાં સુધી પ્રજ્ઞા શક્તિ નું ચલણ કેવી રીતે ચાલે. જેમ જેમ પ્રજ્ઞા નું ચલણ ચાલુ થશે તેમ તેમ અભેદતા લાગશે, તેમ તેમ વ્યવહાર વિનય વિવેક વાળો આવશે. સરસ સરસ, બરાબર છે. એટલે પ્રજ્ઞા શક્તિના પક્ષમાં આપણે બધાએ રહેવા માટે દાદા પાસે શક્તિ માંગવા જેવી છે. તમે ઓફિસમાં જતા હો, દવાખાનામાં જતા હો, તો તમારે બધાના શુદ્ધાત્માને દર્શન કરી દેવા. દાદા ભાઈ શક્તિ માંગે, દાદા ફાયદો છે સંભાવ નિકાલ કરવાની શક્તિ આપો. દાદા મને આ બીજાની પ્રકૃતિઓ દેખાય છે એની જગ્યાએ મને મારી પ્રકૃતિ એટલે કે પડોશીને જોવાની શક્તિ આપો. દાદા ભગવાને ચોખ્ખું કહ્યું છે કે જ્ઞાતા દ્રષ્ટા એટલે શું, તો કે જ્ઞાતા દ્રષ્ટા એટલે મારે બીજાની પ્રકૃતિ જોવી એને જ્ઞાતા દ્રષ્ટા ના કહેવાય, એમાં શુદ્ધાત્મા જ જોવાના. અને પ્રકૃતિ કોની જોવાની, તો કે આ મન વચન કયા શું કરે છે એને જો કરવાનું. એક દા પ્રયોગ માંડવા બેઠો તો દમ નીકળી ગયો, પણ એ ધીરે ધીરે એનો અભ્યાસ કરવા જેવો છે, નક્કી કરી નાખવાનો. દાદા ભગવાને કહ્યું છે કે પોતાની પ્રકૃતિ એટલે પડોશીને જ જોવાનો છે, એટલે આપણે નક્કી જ કરવાનું કે મને શક્તિ આપો દાદા હવે આને જોવું છે મારે. તો ધીરે ધીરે રસ્તે જવાશે. કેમ લાગે છે તમને? અને જો તમારામાં શુદ્ધાત્મા ના દેખાય ને તમારી પ્રકૃતિ દેખાય તો મને ખોટ ગઈ કે તમને ખોટ ગઈ? એ તો કહો. આપણે ખોટ ખાવા થોડાયા છે? અનંત અવતારો આ ધંધો માંડ્યો હતો ને, જયારે જ્ઞાન નતું ત્યારે આપણે બધાની પ્રકૃતિ જોતા હતા અને એમાં જ હાચું ખોટું ને ના ગમતું ગમતું થતું હતું. પણ હવે તો હવે શુદ્ધાત્મા થયા, આપણે તો હવે મોક્ષે જનારા થયા, એટલે બીજાની પ્રકૃતિ દેખાય ખરી પણ સોલ જ્ઞાનથી કરવાની. અને વધારે પડતું માથાકૂટ કરે ને તો ફાઇલ નંબર એક છે ને એને ચૂંટલી આમ કરવાની, કેમ બધાનો દોષ જોઉં છું, કેમ બધામાં ડાફોડિયા મારું છું, બટ બંધ થઈ જા. પછી દાદાને કહો દાદા અને આ ગાડિયાને ડાયો કરો એવું કહેવું પડે. જ્યાં સુધી હું ડાયો છું ત્યાં સુધી ગાણ પણ નીકળે એવું છે જ નહીં, અને આ મન વચનમાં ગાણ પણ સિવાય કશું છે નહીં. સાથી ગાણ પણ કહું છું, હું મારી વાત કરું છું, બીજા કોઈની નથી કહેતો. તો કે ગાણ પણ એટલે કોઈને આપણે ગમતા નથી. આપણે બે દાડા બહાર જઈએ ને તો એમ થાય હારું થયું, શાંતિ થઈ ગઈ, એના પરથી સમજી જવાનું. શું લાગે તમને? બરાબર. હું મારી વાત કરું છું, બીજાની નથી કરતો. અને જેટલું ગાણ પણ દેખાશે તો ધન્ય છે દાદા ભગવાનને, જય હો તમારે હો. કારણ કે આ ગાણ પણ હવે નીકળવાનું, દેખાશે તો જ જશે, નહીં તો જાય જ નહીં. એટલે બહુ દાદાને મજા છે, ધન્ય છે દાદા ભગવાન આપણને મળ્યા. બધા મહાત્માઓને નમસ્કાર. આપણે કેવા મજાના દાદાના નામે મજા કરીએ છીએ, જુઓ તો ખરા છે ને મજા બધી. હે નહી તો આ જૂમ પરથી ઘેર જતા રહીએ હમણાં કલાક પછી તો દાદા કેટલી વાર યાદ રહે, કેટલી વાર યાદ રહે. ધીરે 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 વિસરાતા જાય કે નહીં, કારણ કે બધી ફાઇલો પેન્ડિંગ ઉભી છે, પાછી હાજર થઈ જાય. શું થઈ જાય? આપણે દાદા નથી ભૂલી જવું, પણ બધી ફાઇલો આઈને ઉભી રહે, મારો આ ક્લેમ પૂરો કરો, મારો આ ક્લેમ પૂરો કરો, એટલે એમાં ને એમાં પછી બધું બધું ટાઈમ આપણો બધો જતો રહે. હા જય સચિદાનંદ. મારે એક મનમાં પ્રશ્ન આવ્યો હતો કે આત્મા તો જ્ઞાતા દ્રષ્ટા છે કઈ, અને દાદા નું જ્ઞાન લેવા પછી જ્ઞાન પ્રમાણે જો પૂર્ણ જીવન મહાત્મા ચાલે તો તમારી આત્મા મહાવિદ્ય ક્ષેત્રમાં મોક્ષમાં જશે, આ સિદ્ધાંત કરેક્ટ છે કે સહી છે કે નહીં? હા એકદમ એકદમ એટલે 100%. બસ બસ એ થોડો મનમાં રહેતો હતો.
કે એ આત્મા મહાવીર છેજમાં જશે કે નહીં જશે થોડો ખ્યાલમાં રહેતો નથી. કારણ કે ભગવાન એક જ કહ્યું કે તમારે મારી આજ્ઞામાં રહો એટલે મહાવીર ક્ષેત્ર માટે તમારે વિચાર કરવાનો નહીં, એ બધું નિયમથી તમને ત્યાં જતા રહેશો. શ્રીમદા સ્વામી પાસે સીધી બોમ્બે ગાડી જશે, ગાડીમાં બેસી ગયા છે. મૂળ વસ્તુ આજ્ઞા પાડો બસ, તમારે બધું ત્યાં જશે. એની મેરે તમારે બધું જે કશું બોલવું નહીં પડે. એની અત્યારે તો એ આપણો આજ્ઞા તો પાલવાની છે, કારણ કે કુદરતી રચના છે બધી આપણી. એ જે લઈને આવ્યા છે કુદરતી રચના, આપણું જે નાટક લઈને આવ્યા છે એ નાટક ને આપણે જોતા જોતા કાઢી લેવાનું સાહેબ. બસ બરાબર છે, બરાબર ને? જેવું છે કે કોકે આપણને લગ્ન માં કંકોત્રી આપી હોય ને અને હોટલ માં ટાઈમસર આપણે પહોંચી જઈએ લગ્ન ના ટાઈમે તારીખે, એટલે ત્યાં આગળ આપણા માટે જમવાનું બેસવાનું કોલ્ડ ડ્રિંક્સ આઈસ્ક્રીમ બધું જે રાખ્યું હોય બધું મળવાનું જ છે. ફક્ત કંકોત્રી ના ટાઈમ ને તારીખ પ્રમાણે પહોંચી જવાનું. એવી રીતે દાદાની આજ્ઞા પાડીશું એટલે સીધા મહાવિદ્યા ક્ષેત્રમાં પહોંચી જઈશું, બધું થઈ જશે કામ. વેરી ગુડ, વેરી ગુડ. કારણ કે એ થોડો મને એ, અને ત્યાં આપણે એ સમ્યક જ્ઞાન, એ સમ્યક દ્રષ્ટિ, એ સમ્યક આપણો દર્શન, એ બધું ત્યાં થાય કે અહીંયા જ થઈ જાય છે? જો સમ્યક દર્શન, સમ્યક સમ્યક દર્શન એટલે કે હું શુદ્ધાત્મા છું એ ભાન થયું, એ સમ્યક દર્શન. અને એ સમ્યક જ્ઞાન જેમ જેમ અનુભવમાં આવે એ જ્ઞાનમાં કહેવાય, અને પછી ધીરે ધીરે ચારિત્ર થાય. એના વગર મહાવિદ્યા ક્ષેત્રમાં જવાય જ નહીં, તો એ આપણો અહીંયા જ થઈ જાય બધું. બધું આ થયું છે તારે તો છે બધું, હું શુદ્ધાત્મા છું એ સમ્યક દર્શન. બરાબર, ચલો ચલો. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. આપણો સમય થયો છે, ત્રિમંત્ર બોલાવજો. સુરેશજી ફોલો કરજો. નમો વિત્રાગાય, નમો વિત્રાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયાણમ, નમો વજ્જાયાણમ, નમો લોયે સવ સાહુણમ, નમો લોયે સવ સાહુણમ, એસો પંચન મુક્કારો, એસો પંચન મુક્કારો, સવ પાવપણાસણો, સવ પાવપણાસણો, મંગલાણમ ચ સવેસી, મંગલાણમ ચ સવેસી, પડમં હવૈ મંગલમ, પડવામ હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. હવે પછીનો પ્રોગ્રામ 3 વાગે હિન્દી સત્સંગ, 4:30 કવિરાશ્રીના પદો, અને આરતી 6:30 બુથ ફોરમ, 7:45 જુનિયર ફોરમ, રાત્રે 9 વાગે વલ્ડવાઇડ સત્સંગ.